कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे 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 कृष्ण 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 हरे हरे। खूब सरस तमारा बधानु श्री श्री राधा गोविंदा मंदिर इस्कोन मंगलुरु परिवार तरफथी बधानु स्वागत छे। प्रभुपादना चरणों वंदन करी अने पछी आपणे आगळ वधीए, मंगलताने વધાવીએ। तो अध्याय 17 આજનો दृढ़ निश्चय थी तमे बधा जोड़ायेला छो एना माटे खूब खूब आभार बधानो। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरवे नमः। श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। नमः ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमदे भक्ति वेदांत स्वामी इति नामिने। तो આજનો અધ્યાય ખૂબ સરસ 17મો અધ્યાય। 17મા દિવસ સુધી આપણે અહીંયા આવતીકાલે આપણો ત્રીજો પડાવ પૂરો થઈ જશે। ભગવદ ગીતાની જ્ઞાનની ચર્ચા આપણે આવતીકાલે પૂરી થઈ જવાની છે। અને આ અધ્યાયનું નામ છે શ્રદ્ધાના વિભાગો। તો આજે ભગવાન શેના વિશે, તમને શું લાગે છે શેના વિશે ભગવાન કહેવાના છે નામ જોઈને? આ અધ્યાયના નામ ઉપરથી તમને શું લાગે છે કે ભગવાન શેના વિશે કહેવાના છે? શ્રદ્ધા માટે। હા, શ્રદ્ધા માટે। યસ, ખૂબ સરસ। તો આપણે બધા લગભગ ભારતીયો છે ને એ બધા બહુ શ્રદ્ધાળુ કહેવાઈએ। હા, જાત જાતની લોકોની અલગ અલગ બધી શ્રદ્ધાઓ હોય, પણ આપણે બધા આમ જોવા જઈએ ને તો બીજી બધી કન્ટ્રીઝ કરતા આપણે ભારતીયો બધા વધારે શ્રદ્ધાળુ હોઈએ છીએ। તો પણ જાત જાતની ઘણાને અલગ અલગ વિષયોમાં શ્રદ્ધા હોય। કોઈની ઝાડમાં હોય, કોઈની પથ્થરોમાં હોય, કોઈની જગ્યાઓમાં હોય, કોઈની વ્યક્તિમાં હોય, કોઈની સમયમાં હોય શ્રદ્ધા। બધી અલગ અલગ શ્રદ્ધા હોય છે। પણ આજે ભગવાન આપણને સમજાવવાના છે કે શ્રદ્ધા એટલે શું અને આપણે શેમાં શ્રદ્ધા રાખવી જોઈએ। તો ખૂબ સરસ આજનો અધ્યાય છે। કાલના અધ્યાયમાં આપણે જોયું ભગવાને દૈવી ગુણો અને આસુરી ગુણો કયા। ગઈકાલના અધ્યાયમાં આપણે જોયું 26 ગુણો, પહેલા 1 થી 3 શ્લોકમાં ભગવાને 26 ગુણો બતાવ્યા હતા દૈવી ગુણોમાં। એમાં પહેલા અભયને મૂકેલું હતું। તો આપણે એ પણ ખૂબ બધી સરસ રીતે ચર્ચા કરી। બધા એક એક ગુણ વિશે આપણે જાણ્યું। દૈવી ગુણો અને આસુરી ગુણો પણ ભગવાને બતાવ્યા અને ભગવાને કહ્યું કે કામ, ક્રોધ અને લોભ એ નરકના 3 દ્વાર છે। ભગવાને કહ્યું, ગઈકાલના અધ્યાયમાં સમજાવ્યું, આપણે ચર્ચા કરી। અને પછી ભગવાને કહ્યું કે આવા આસુરી લોકોને હું જેને કહેવાય ને કે નીચેની ગતિ મતલબ અધમ યોનિમાં હું નાખતો રહું છું અને ક્યારે મને પામી શકતા નથી। એટલે આપણે ગઈકાલનો અધ્યાય તો ખૂબ સરસ હતો। આપણે કયા ગુણોને ડેવલપ કરવાના છે એ આપણે
જોવાનું છે. તો આપણે ક્યાં ગિયર ચેન્જ કરવાનું છે એ આપણે ખૂબ જાણી લેવાની જરૂર છે. તો પહેલો જે શ્લોક છે, અર્જુન ઉવાચ એ શાસ્ત્ર વિધિ મૃત્સુજ્ય યજન્તે શ્રદ્ધયાન્વિતાઃ તેષામ નિષ્ઠા તુ કા કૃષ્ણ સત્વમાહો રજસ્તમઃ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી? જો હવે પાછું અર્જુનજીને પ્રશ્ન થયો, કેમ કે આપણે ભગવાને ગઈકાલે દૈવી ગુણો અને આસુરી ગુણોનું વર્ણન કર્યું. તો હવે જે શાસ્ત્રોના નિયમોનું પાલન કરે છે તો એને આપણે દૈવી ગુણો કહીએ, અને જે શાસ્ત્રોના નિયમોનું પાલન નથી કરતા એને આપણે અસુર કહેવાય. તો પહેલા આપણે જોયું ને કે સતયુગમાં કેવું કે ભાઈ બધા અલગ અલગ ગ્રહોમાં ભગવાન અને હિરણ્યાક્ષનું યુદ્ધ થયું હતું. તો અલગ અલગ ગ્રહોમાં દેવો અને દાનવ હતા. એ પછી આપણે જોયું કે ત્રેતા યુગમાં રામ અને રાવણ અલગ અલગ દેશમાં હતા, દેવો અને દાનવ. અને એ પછી આપણે જોયું કે દ્વાપર યુગમાં એક જ કુટુંબમાં કૌરવો અને પાંડવો. તો પાંડવો જે છે એ દૈવી ગુણો સાથે હતા અને કૌરવો જે છે એ આસુરી વૃત્તિ હતી. પરંતુ આસુરી વૃત્તિ હંમેશા જેને કહેવાય ને કે એમાં પતન થાય છે. તો અને એ પછી કળિયુગમાં આપણે જોયું હતું કે કળિયુગમાં તો મનુષ્યની અંદર જ દૈવી ગુણ અને આસુરી ગુણ રહેલા હોય છે. તો આપણે આવા અસુરોને, આપણામાં રહેલા અસુરોને હરાવવાના હતા. આપણે ગઈકાલે ચર્ચા કરી હતી, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. મત્સર એટલે ઈર્ષા. તો એને આપણે હરાવવાના છે. તો એટલા માટે અહીંયા અર્જુનજીને પ્રશ્ન થયો કે ભાઈ હવે આવા લોકોની સ્થિતિ કેવી કહેવાય કે જે શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે, તો પછી એ લોકોને કેવી સ્થિતિમાં ગણવા જોઈએ? જો અર્જુનજીએ છે ને આપણા માટે જ બધા પ્રશ્નો પૂછ્યા છે કે આપણે સમજી શકીએ આ બધું. એટલા માટે પાછું અર્જુનજી કે ભાઈ શ્રદ્ધા, મનુષ્ય શાસ્ત્રોમાં શ્રદ્ધા ન ધરાવતા હોય અને એ શાસ્ત્રોના નિયમોનું પાલન ન કરતો હોય અને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે તો પછી એવા લોકોની સ્થિતિ કેવી કહેવાય? તો એ રીતે ભગવાનને પૂછી રહ્યા છે. તો ભગવાન હવે અહીંયા જવાબ આપશે બીજા શ્લોકમાં. તો ભગવાન કે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે, સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળ. જો સાંભળવાનું આવ્યું પાછું શૃણુ શબ્દ જે છે આ શ્લોકમાં એ બહુ મહત્વનો છે. સાંભળવું કેટલું મહત્વનું છે. અને આપણે જોયું હતું નવધા ભક્તિમાં શ્રવણમ જે છે ને એ મેઇન પહેલું પગથિયું છે આધ્યાત્મિક પ્રગતિનું. જેમ જેમ આપણે ભગવાન વિશે વધારે ને વધારે સાંભળતા જઈશું એમ એમ આપણી જે શ્રદ્ધા જે છે ને એ દ્રઢ થતી જશે ભગવાનની ઉપર. તો ભગવાન આ પૃથ્વી ઉપર પ્રગટ થયા અને બધી અસામાન્ય લીલાઓ કરીને ગયા. તો એ લીલાઓ કેમ કરી ભગવાને? કે આપણે ભગવાન વિશે આપણે વધારે ને વધારે જાણી શકીએ, ભગવાન વિશે આ બધું સાંભળી અને આપણને ભગવાનમાં શ્રદ્ધા જાગે, ભગવાન પાસે જવાની ઈચ્છા થાય. તો આ બધું ભગવાનની બધી લીલાઓ ભગવાન કરીને ગયા કે ભાઈ મનુષ્ય સમજી શકે કે મારી પાસે આવી શકે મને આ બધી લીલાઓ સાંભળીને, શ્રવણ કરીને. તો એટલા માટે ભગવાને જો અહીંયા ભગવાન કહી રહ્યા છે, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે. તો જેવા ગુણમાં હોઈએ એવા ગુણમાં આપણી શ્રદ્ધા જે છે ડેવલપ થતી હોય છે. અને આપણે પ્રકૃતિના ગુણો અધ્યાયમાં આપણે જોયું હતું ને કે બહુ ડિટેલમાં 14મા અધ્યાયમાં જોયું હતું કે પ્રકૃતિના ગુણો પ્રમાણે આપણા કર્મ થતા હોય છે. અને આપણા બધાના જે નેચર, એટીટ્યુડ બધાના અલગ અલગ આપણને જોવા મળે છે કે આ પ્રકૃતિના ગુણો જે છે એ આપણી ઉપર અસર કરતા હોય છે. તો એટલા માટે અને એ જ પ્રમાણે આપણી શ્રદ્ધા પણ ડેવલપ થતી હોય છે પ્રકૃતિના ગુણો પ્રમાણે. તો આપણે જે ગુણમાં હોઈએ એ પ્રમાણે આપણી શ્રદ્ધા ડેવલપ થાય છે. તો હવે તો આપણે જોઈએ કે ભાઈ આ બધી જે શ્રદ્ધા જે છે એ 3 પ્રકારની ભગવાને કીધું, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. તો એ રીતે ભગવાન અહીંયા કહી રહ્યા છે. અને
આજકાલ એવું થઈ રહ્યું છે ને કે આપણે અત્યારે માહોલ જોઈ રહ્યા છે કે ભાઈ ઝાડની પણ પૂજા, અમુક એવા વ્રત અને એ બધું હોય તો ઝાડની પણ પૂજા બધા કરતા હોય છે. એ પછી જો પથ્થરોમાં જગ્યા, આ નંગ પહેરવું જોઈએ, પેલું પહેરશો તો આ થઈ જશે, તમારું આ સારું થશે. તો આ બધું પથ્થરોમાં પણ ઘણાની શ્રદ્ધા હોય છે. પછી ઘણીવાર જગ્યાઓમાં પણ શ્રદ્ધા હોય, ઘણા લોકોની જગ્યાઓમાં શ્રદ્ધા. તો કેવું કે ભાઈ ના, અમે આ ઘરમાં આવ્યા ને તો અમને આ બહુ સારું ફીલ થાય છે, અહીંયા અમે બહુ સુખી થયા. તો એવી રીતે જગ્યાઓમાં પણ શ્રદ્ધા આપણે ઘણાના મોઢે આવું સાંભળીએ છીએ. એ પછી વ્યક્તિમાં શ્રદ્ધા. વ્યક્તિમાં શ્રદ્ધા તો અત્યારે તો જો ક્રિકેટના ભગવાન, બોલિવૂડના ભગવાન, આપણે સાઉથ બાજુ જઈએ ને તો બધા વ્યક્તિઓના પણ મંદિરો બને છે આજકાલ તો. હવે તો જો બધા લોકોની શ્રદ્ધા કેવી જાત જાતની ડેવલપ થતી હોય છે. અને એ પછી જેને કહેવાય ને કે ઘણાની સમયમાં શ્રદ્ધા હોય કે મુહૂર્ત જોડાવીને જ કામો કરતા હોય. તો આ રીતે બધાની અલગ અલગ શ્રદ્ધાઓ હોય. અને ઘણા લોકો એવા વ્યક્તિઓને પણ પૂછતા હોય કે જેનો પ્રભાવ, જેને કહેવાય ને કે એ વ્યક્તિને સિલેક્ટ કરે અને એનો પ્રભાવ એટલો હોય જબરજસ્ત કે પછી ઈશ્વર બનાવી દે એને. થોડુંક કંઈક ઈશ્વરે દેખાય કે ઈશ્વર બનાવી દે. એટલે આ બધી જાત જાતની શ્રદ્ધાઓ આપણે આજકાલ જોઈ રહ્યા છીએ. ઘણામાં શ્રદ્ધા હોય છે. તો પણ ભગવાન તો અહીંયા શું કહી રહ્યા છે કે જે પ્રકૃતિના ગુણો પ્રમાણે આ બધી શ્રદ્ધા જે છે એ ડેવલપ થતી હોય છે. તો આપણે તો હવે ગીતાના એન્ડ ઉપર આવ્યા. અહીંયા પણ શ્રી ભગવાન ઉવાચ, જો ક્યાંય પણ જેને કહેવાય ને કે વેદ વ્યાસજીએ જે ભગવાનનું જે સર્વોચ્ચ પદ જે છે ને એને એસ્ટાબ્લિશ કર્યું છે. બધે આ જે લિપિબદ્ધ કર્યા શાસ્ત્રોમાં, એમાં ભગવાનનું જે પદ છે એને જેને કહેવાય ને કે એસ્ટાબ્લિશ કર્યું છે. શ્રી ભગવાન ઉવાચ. બધે જ જ્યાં પણ ક્યાંય લખ્યું છે શ્રી ભગવાન ઉવાચ, જ્યાં જ્યાં પણ ભગવાન બોલ્યા છે ત્યાં ભગવાન ઉવાચ કર્યું છે. એટલે હવે આ વસ્તુ તો આપણને સમજાવવી જ જોઈએ કે ગીતાના એન્ડ ઉપર આવા થયા તો ભગવાન જે છે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. તો જેમ જેમ આ વસ્તુને આપણે અંદર ઉતારતા જશું એમ આપણી ભગવાન ઉપરની શ્રદ્ધા જે છે એ ડેવલપ થતી જશે. અને આજકાલ તો કેવું થઈ ગયું છે કે ભાઈ કોઈને છે ને કહેવાનું કે કોઈને સાંભળવું ગમતું નથી. આપણે કાંઈક કહીએ કે, અને આ બધું આપણે આપણું પોતાનું જે સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરી અને આત્મનિરીક્ષણ કરી અને આપણે જ આપણી જાતને સુધારવાની છે. કેમ કે આજકાલ કોઈને એવું સાંભળવું ગમતું નથી ને કેવું પણ ગમતું નથી. કેમ કે કહીએ તો ભાઈ આજકાલ તો એવું થઈ જાય કે ભાઈ કેમ કહી રહ્યા છે, મને તો બધું ખબર છે. એટલે કોઈને કંઈ કહી શકાતું નથી કે ભાઈ આ તમારો પ્રોબ્લેમ છે. બાળકોને પણ આજકાલ કંઈ કહી નથી શકાતું. આજકાલ એવું આપણે, કેમ કે આજકાલના જનરેશનને કંઈ બધું અલગ રીતે સમજાવવું પડે છે આપણે. તો પેલા તો કેવું હતું કે ભાઈ સ્કૂલમાં ટીચર્સ હોય અને ગુરુઓ કહી પણ શકતા હતા, અને પહેલા તો ન આવડે તો કેવી ફૂટપટ્ટી પડે. અને અત્યારે તો આપણે કંઈક ટીચરે જો આપણા બાળકને કંઈક કહી દીધું હોય તોય આપણે તો બીજા દિવસે સ્કૂલમાં પહોંચી જઈએ છીએ. તો આ રીતે ટીચર અને ગુરુ એટલે અત્યારે કોઈને કહી શકાતું નથી. એટલે આપણે જ આપણી જાતનું આત્મનિરીક્ષણ કરી અને પછી આગળ વધવાનું. એટલે આ શ્રદ્ધા જે છે એ આપણી કઈ કે શેમાં છે અને કઈ જાતની શ્રદ્ધા છે આપણી, એ આપણે સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરી અને પછી આગળ વધવાનું. આપણી જાતને જ આપણે ફીડબેક આપતા જઈએ અને આપણી આધ્યાત્મિક પ્રગતિ આપણે કરતા જઈએ. તો શ્રદ્ધા જે છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. શ્રદ્ધા હોવી તો, પણ શ્રદ્ધા હોવી એ જરૂરી છે, પણ શેમાં હોવી ને એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો એટલા માટે આપણે આ જે છે આપણે જરૂર અને કે જોવાનું છે કે આપણી શ્રદ્ધા કઈ વસ્તુમાં છે. તો હવે ભગવાન કહે છે ચોથા શ્લોકમાં કે સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્યો અસુરોની પૂજા કરે છે, અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. યજન્તે સાત્વિકા દેવાન યક્ષ રક્ષાંસી રાજસાહ પ્રેતાન ભૂત ગણાંશ્ચાન્યે યજન્તે તામસા જનાહ. ભગવાન કે છે સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે,
હવે સત્વગુણી મનુષ્યો હવે હંમેશા સત્વગુણી હોય એટલે સત્વગુણ ડેવલપ થયો હોય એટલે શું આપણે વિચારીએ કે ભાઈ નહીં, પૂજા સેવા અર્ચના બધું કરવી જોઈએ, પણ ઘણીવાર ભગવદ્ ગીતાનું જ્ઞાન ન હોય, શાસ્ત્રોનું જ્ઞાન ન હોય એટલે દેવતાઓની પૂજા ને એ બધું આપણે કરતા હોઈએ છીએ. તો એ સારું જ છે, આપણે દેવતાઓને પણ પૂજીએ છીએ તો એમાં કંઈ ખોટું નથી, કેમ કે એ પણ ભગવાનની શક્તિ જ છે. પરંતુ ભગવાન કહે છે સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે. હવે રજોગુણી મનુષ્યો અસુરોની પૂજા કરે છે. તો આપણે તો જો કે સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે, પણ આપણે જાણી ગયા કે આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે. જો ઝાડના મૂળમાં પાણી આપીશું તો એના પાંદડા, ડાળીઓ બધાને મળી જવાનું છે. અને આપણે જાણી ગયા કે દેવતાઓ જે છે એ ભગવાનના સહાયક અંગો છે. અને ભગવાને હાયર રિસ્પોન્સિબિલિટી આપેલી છે દેવતાઓને. અગ્નિ દેવ, વાયુ દેવ, વરુણ દેવ, સૂર્ય દેવ, ચંદ્ર દેવ, બધા જે દેવતાઓ જે છે ભગવાનની સેવા કરી રહ્યા છે અને ભગવાનના ખૂબ મોટા ઉચ્ચ ભક્તો છે. અને એટલા માટે ભગવાને આ દેવતાઓને હાયર રિસ્પોન્સિબિલિટી આપી છે. ઇન્દ્રદેવ જે છે વરસાદનું કાર્ય સંભાળે છે, સૂર્યદેવ જે છે આપણને પ્રકાશ આપવાનું કામ કરે છે, ચંદ્રદેવ જે છે એ વનસ્પતિઓમાં રસ ભરી રહ્યા છે. તો આ બધી હાયર રિસ્પોન્સિબિલિટી આપી છે ભગવાને. હવે ભગવાન કે છે રજોગુણી મનુષ્યો અસુરોની પૂજા કરે છે. તો હવે રજોગુણી મનુષ્યો અસુરોની પૂજા કરે છે એટલે એ કેવી રીતે ભાઈ? આપણે પ્રશ્ન થાય ને કે ભાઈ આ અસુરોની પૂજા કરે છે તો કયા અસુરો? તો આપણે જોયું ને ગઈકાલના અધ્યાયમાં કે કળિયુગમાં આપણામાં જ અસુર અને આપણામાં જ દેવી સંપત્તિ, દેવી ગુણો રહેલા છે. તો જ્યારે આપણે એવા મનુષ્યોની પૂજા કરીએ કે તેઓમાં શ્રદ્ધા ધરાવીએ કે જેઓ આધ્યાત્મિક રીતે જીરો હોય. હા, એ બરાબર વસ્તુ છે કે ચલો આપણે કોઈ વ્યક્તિમાં એવા ગુણો જોયા કે ભાઈ કે નહીં, આ વ્યક્તિ બહુ સારી રીતે વર્તન કરી રહ્યા છે કે ભાઈ આમનામાં આ ગુણ છે, તો આપણે પણ આ ગુણને ડેવલપ કરવો જોઈએ અને આપણે આ રીતે વિચારીને આપણે આગળ વધવું જોઈએ. તો એ વસ્તુ સારી છે, એવું એટલે એ ખોટું નથી. પરંતુ આપણે એવા વ્યક્તિમાં શ્રદ્ધા ધરાવીએ કે ભાઈ જે આધ્યાત્મિક રીતે સાવ જીરો હોય અને પછી આપણે જેને કહે ને કે એની પૂજા કરીએ તો એ ખોટું કહેવાય. અત્યારે આજકાલ બધા ફિલ્મ સ્ટારો એ પૈસા મળે એટલે આપણે એડવર્ટાઇઝિંગમાં કામ કરતા હોય છે. કેમ પૈસા આપવામાં આવે છે? કેમ કે એમને બધા ફોલો કરે છે અને એવી વસ્તુઓની એડવર્ટાઇઝ કરતા હોય કે જે એ લોકો પણ યુઝ ન કરતા હોય. અને એવી એડવર્ટાઇઝોમાં આવીને કામ કરી જતા હોય કે અત્યારે તો આપણે જોઈ રહ્યા છીએ કે કેટલા લોકો એને ફોલો કરતા હોય છે. તો આ બધી જે છે ને એ આસુરી વૃત્તિઓ છે. અને પાછું એમને કાંઈક પ્રોબ્લેમ થાય તો એમના માટે બધા બાધા આખડીઓ બી રાખતા હોય ને કેટલી પ્રાર્થનાઓ કરતા હોય. પણ ભગવાન તો અહીંયા શું કહી રહ્યા છે કે એટલે આ પણ એક અસુરોની પૂજા કહી શકાય. રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે. જો ભગવાને આ બધું સમજાવ્યું. તો આ બધા વ્યક્તિઓ જે છે ને એ બિનજવાબદાર વ્યક્તિઓ કહેવાય. તો એમની પૂજા જે થાય ને એ અસુરી ગુણ. તો આપણે જો વ્યક્તિને યોગ્ય માર્ગે ન લાવી શકતા હોય ને તો એ આપણે રાક્ષસી કામ કરીએ છીએ. પછી ભગવાન કહે છે તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. તો અત્યારે એવી આપણે જોઈએ કે ઘણા એવા નીચા પ્રદેશોમાં એવા લોકો છે કે ભાઈ આવા ભૂત પ્રેતને પણ પૂજે છે. ભુવા અને ભૂત પ્રેત ને કેવું અમાવસ્યાના દિવસે પછી સ્મશાનમાં જાય ને બધું કેટલું જાતના અવાજો કાઢે ને પાછું એટલું બધું જાતની બધી ઓલા કરતા હોય, ધૂણતા હોય ને પ્રાણીઓ અને પક્ષીઓની બલિ ચડાવે ને પાછા જાતના પ્રશ્નો પૂછે. પાછા બધી ભોળી પ્રજા હોય જાતના પ્રશ્નો પૂછે કે મારી પત્ની પાછી ક્યારે આવશે ને મારા પૈસા ક્યારે પાછા આવશે ને વગેરે વગેરે. તો આ બધું જે છે ને ભગવાન કે છે તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. તો આપણે ક્યાં છીએ ને એ આપણે ખાસ જોવાનું છે. તો આજે છે જો અહીંયા ઝાડની પૂજા પણ થઈ રહી છે, પછી વ્યક્તિની પૂજા થઈ રહી છે. મોડ ઓફ ઇગ્નોરન્સ એટલે આ તમોગુણ છે. એ પછી મોડ ઓફ પેશન એટલે આ બધું રજોગુણમાં કહેવાય. અને સત્વગુણી મનુષ્યો હંમેશા દેવતાઓને પૂજતા હોય છે.
એવું ભગવાન કહી રહ્યા છે. પરંતુ આપણે તો જાણી ગયા કે ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે. આપણે પેટને પણ જો ખોરાક આપીએ તો એવું આપણે કરીએ છીએ કે આપણે કાનને ખોરાક આપ્યો, આપણે હાથને ખોરાક આપ્યો, આપણે પગને ખોરાક આપ્યો, એવું અલગ અલગ ખોરાક આપીએ છીએ? નથી આપતા ને. આપણે સીધું પેટને આપીએ છીએ તો બીજા બધા અંગોને મળી જાય છે. તો આપણે કૃષ્ણ ભગવાનને પૂજવાના છે. તો આ રીતે ભગવાન અહીંયા કહી રહ્યા છે. તો હવે આજે 3 ગુણોની ઉપર એક શુદ્ધ સત્વ ગુણ પણ છે કે જો આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, કૃષ્ણની પૂજા કરીએ છીએ તો એ શુદ્ધ સત્વમાં આવે છે. એ કેમ કે દેવતાઓ જે છે ને, દેવતાઓના પણ ગ્રહો તમે જોશો ને, સ્વર્ગલોક કહેવાય. દેવતાઓના જે પણ ગ્રહો એ પણ ભૌતિક બ્રહ્માંડમાં આવેલા છે. આપણે ગોલોકધામમાં જોયું હતું, દૈવી લોક, શિવલોક, એ બધા ગ્રહો જે છે એ એમના બધા જે લોક છે એ બધા ભૌતિક બ્રહ્માંડમાં આવેલા છે. એટલે દેવતાઓની જે પૂજા હોય ને એ ભૌતિક કહેવાય, ભૌતિક પૂજા કહેવાય. પરંતુ આપણે જોયું ને કે ગોલોકધામ એ ભૌતિક બ્રહ્માંડની પણ પરે, એટલે કે ઉપર છે. તો જ્યારે કૃષ્ણની પૂજા આપણે કરીએ છીએ તો આપણે શુદ્ધ સત્વમાં આવીએ છીએ. તો શુદ્ધ સત્વ ગુણ, આપણે પૂર્ણ પુરુષોત્તમની પૂજા કરીએ તો એને શુદ્ધ સત્વ કહેવાય. જેમ જેમ આપણે હરિકૃષ્ણના આપણે જાપ કરીએ, ઘરમાં આપણે ભગવાનની સેવા પૂજા અર્ચના કરીએ, સુંદર ભોગ લગાવીએ, પ્રસાદ લઈએ, ભગવદ્ ગીતા વાંચીએ, ભાગવત વાંચીએ, ભાગવતમના ક્લાસમાં આપણે અટેન્ડ કરીએ, તો આ બધું જે છે ને એ શુદ્ધ સત્વ ગુણમાં આવે. તો આપણે ભગવાને આપણે જાણી ગયા ને 14મા અધ્યાયમાં કે સત્વ ગુણમાં પણ આપણે સુખ અને જ્ઞાનથી બંધાઈએ છીએ. રજોગુણમાં આપણે સકામ કર્મથી બંધાઈએ છીએ, અને તમો ગુણમાં તો ટોટલી ખરાબ, આળસ, પ્રમાદ, અને એનાથી આપણે બંધાઈ જતા હોઈએ છીએ. એટલે એટલા માટે અહીંયા ભગવાન શુદ્ધ સત્વની ભલામણ કરી રહ્યા છે. તો 9મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાને કહ્યું હતું, યાન્તિ દેવ વ્રતા દેવાન પિતૃ યાન્તિ પિતૃવ્રતા ભૂતાની યાન્તિ ભૂતેજ્યા યાન્તિ મધ્યાજીનો પીમામ. તો ભગવાને 9મા અધ્યાયના 25મા શ્લોકમાં કહ્યું હતું કે જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવોમાં જન્મ પામશે. જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે. જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા જીવોમાં જન્મે છે. અને જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. તો આ આપણે જોઈ ગયા કે જો જે ભૂત પ્રેતને પૂજતા હોય એ ભૂત્યા ગ્રહોમાં ત્યાં ગતિ થાય. રાક્ષસો, નરક, અસુરી લોકો, જે રજોગુણી મનુષ્યો હોય એ જેને કહેવાય ને કે આવા પછી આ જે દેવતાઓને પૂજતા હોય એ સ્વર્ગ લોકમાં એન્ટ્રી મળે. પરંતુ ભગવાન ને આપણે પૂજીએ છીએ તો વૈકુંઠમાં આપણને આ એન્ટ્રી મળે છે. પરંતુ આ એન્ટ્રી મન અને હૃદય જ્યાં સુધી શુદ્ધ ન થયા હોય ત્યાં સુધી મળતી નથી. હવે ભગવાન જે છે એ જેને કહેવાય ને કે હરે કૃષ્ણ માતાજી, જી ગૌલોક વૈકુંઠ ધામથી પણ ઉપર છે ને? જી માતાજી. હા, તો આપણે કૃષ્ણની પૂજામાં અહીંયા લખેલું કે આપણે વૈકુંઠ અથવા ગોલોકમાં આપણે પ્રવેશ મળે. યસ, હા માતાજી. તો વૈકુંઠ અને ગોલોકધામ બધું આમ તો આધ્યાત્મિક જગતમાં જ આવેલા છે. વૈકુંઠના ગ્રહો બધા અલગ અલગ છે, પણ કૃષ્ણ લોક છે ને એ ત્યાં ભગવાન રાધાજી સાથે બિરાજે છે. એટલે આખું જે આધ્યાત્મિક જગત છે એક જ છે, પરંતુ કૃષ્ણનું જે ધામ જે છે એ અલગ છે. ત્યાં પણ આપણે મથુરા નગરી આપણે જોયું હતું, જગન્નાથપુરી ને બધું જે છે ત્યાં પણ છે. અને આપણે શુદ્ધ સત્વમાં કૃષ્ણની પૂજા કહ્યું, બરાબર? તો સત્વમાં માટે આપણે શું કરવું, કોની પૂજા કરીએ? શું કહો છો માતાજી? તમારો અવાજ નહીં આવ્યો. અચ્છા, શુદ્ધ સત્વમાં આપણે કૃષ્ણ ભગવાનની પૂજા કરીએ, બરાબર છે? જી. તો સત્વમાં કોની પૂજા કરીએ? ભગવાને કીધું ને કે સત્વગુણમાં જે હોય છે એ દેવતાઓની પૂજા કરે છે. એટલે એમાં શું થાય કે સત્વગુણમાં આપણે દેવતાઓની પૂજા કરીએ. હવે સપોઝ જે લોકોને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ન હોય કે શાસ્ત્રોનું જ્ઞાન ન હોય તો ખબર પણ ન હોય ઘણી વાર કે ભાઈ કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. એટલે એ લોકોને એટલી ખબર હોય કે ભાઈ હા ચલો આપણે સેવા પૂજા અર્ચના કરવી જોઈએ. એટલે દેવતાઓને પણ પૂજતા હોય, ઘરમાં સેવા પૂજા અર્ચના કરતા હોય, શ્રદ્ધા રાખતા હોય ભગવાનમાં. તો એટલે એ બધું સત્વ ગુણમાં આવે.
પરંતુ આપણે જયારે કૃષ્ણની પૂજા કરીએ છીએ તો એ શુદ્ધ સત્વમાં આવે. અચ્છા, જી માતાજી. હા, થેન્ક યુ. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. તો હવે ભગવાન જે છે ને એ આહાર વિશે કહેવાના છે. આપણે જોયું ને, યુ આર વોટ યુ ઈટ. તો આપણે શું ખાઈએ છીએ એના ઉપરથી આપણું જે મન જે છે એ બને છે. તો આપણે શું છે એટલે એવું ને, ભગવાન જે છે ને ડાયટ પ્લાન કહેવાના છે, ડાયટ પ્લાન વિશે સમજાવવાના છે. હવે આપણને એમ લાગે કે ભાઈ ભગવાન ઉપવાસ કરવાનું કહેશે, ઉપવાસ માટે કહેશું, પણ ભગવાન એવું નથી કહેતા. ખાવાનું તો છે જ, પરંતુ સમજીને ખાવાનું છે. શું ખાવાનું છે એ આપણને પોતાને જ આગળ સમજાઈ જશે કે ભાઈ આપણે શું ખાવાનું છે. આપણો જે આહાર જે છે ને એ પણ આધ્યાત્મિક પ્રગતિમાં જેને કહેવાય ને કે ખૂબ મહત્વનો છે. અને આજે આહાર જે છે ને એ પણ આપણા ગુણો ઉપર ખૂબ અસર કરે છે. તો આ જોઈએ આપણે આગળ ભગવાન શું કહે છે આપણે આહાર માટે. તો ભગવાને જો કેટલું બધું જ્ઞાન આપ્યું છે આપણને. ભગવાન કહે છે, જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. આયુ, સત્વ, બલ, આરોગ્ય, સુખ, પ્રીતિ, વિવર્ધના. જો ભગવાન શું કીધું કે જે સાત્વિક લોકોને કેવું અન્ન પસંદ હોય, અથવા તો સાત્વિક અન્ન કોને કહી શકાય. ભોજનનો અર્થ શું છે? આપણો ખોરાક છે ને એ જ આધ્યાત્મિકતા તરફ આપણને આગળ લઈ જવામાં બાધારૂપ હોય છે. કેમ કે આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે આપણે કેવું ભોજન લઈ રહ્યા છીએ, બધું તીખું તમતમતું બધું જ ખાવાનું આપણને ભાવે છે. પણ અહીંયા તો ભગવાને શું કીધું? આયુ, સત્વ, બલ, આરોગ્ય, સુખ, પ્રીતિ, વિવર્ધના. સાત્વિક આહારથી શું થાય? આપણું આયુષ્ય વધે, શક્તિ પ્રાપ્ત થાય, સુખ અને તૃપ્તિનો અનુભવ થાય. જેનું માઇક ઓન હોય એ મ્યુટ કરી નાખજો પાછું. તો આ શરીરમાં આપણે જેનું કહેવાય ને કે ભગવાન કે છે આયુષ્ય વધે, શક્તિ પ્રાપ્ત થાય, સુખ અને તૃપ્તિનો અનુભવ કરે. કેમ કે આપણું શરીર બહુ કિંમતી છે ને. આપણા શરીરમાં જેટલું આપણે જીવીએ, જેટલું વધારે જીવીએ એટલું ભગવાનનું નામ લઈ શકીએ. આપણા જે જૂના કર્મો ભૂંસવાનો આપણને સમય મળે. આપણા પાટી ઉપર ઘણા એકડા બગડા એવા લખાયેલા છે કે આપણને એ બધું સાફ કરવાનો મોકો મળે. આપણે અનેક જન્મોના એવા કલ્મશો લઈ અને આવેલા હોઈએ, અને એના લીધે તો આપણે આ પૃથ્વીમાં, આપણે આ જે ભૌતિક જગતમાં આપણે દુઃખી થઈએ છીએ. તો આ બધા કર્મ આપણે કરી શકીએ. શરીર સારું હશે તો આ બધા કર્મ કરી શકીશું. એટલા માટે કે ભગવાનના ધામમાં પણ પાછા જઈ શકીશું. એટલા માટે શરીરને સાચવવું ને એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે સત્વ એટલે શુદ્ધ કરનાર, બલ અને આરોગ્ય આપનારું હોવું જોઈએ. એને આપણે અત્યારે તો હેલ્ધી વર્ડ જે છે ને એ ખૂબ અત્યારે પ્રચલિત થઈ ગયો છે કે હેલ્ધી ખાવું જોઈએ. પણ પછી હેલ્ધીમાં રહી અને પછી આપણે શું કરીએ છીએ, બધું ઘણું એવું હેલ્ધી કહી અને ખાઈ લેતા હોઈએ છીએ, પણ પછી એ ઘણીવાર હેલ્ધી હોતું પણ નથી. તો અહીંયા ભગવાને કીધું, ભગવાન કે છે આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે. જો ભગવાને કીધું, રસ્યા સ્નિગ્ધા સ્થિરા હૃદયા આહારા સાત્વિક પ્રિયા. તો ભગવાને તો અહીંયા હૃદયને ભાવે એવું હોય છે. ભગવાને તો અહીંયા હૃદયને ભાવે એવું ખાવું જોઈએ એવું કહી રહ્યા છે. આપણે કોને ભાવે એવું ખાઈએ છીએ? હરે કૃષ્ણ. મનને નહીં ના પ્રભુજી. પ્રભુને પ્રિય હોય એવું. જીભને કોણ બોલ્યું? હું નૈયા. યસ, આપણે જીભને ભાવે એવું ખાઈએ છીએ, હે ને? ટેસ્ટી ચટાકા પટાકા વાળું. બરાબર ને? અને બધાને અત્યારે એવું જ ભાવે છે. પણ ભગવાને શું કહ્યું અહીંયા કે આપણે કેવું ખાવું જોઈએ? સાત્વિક ખાવું જોઈએ. જો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે રસ, અને પાછું કેવું રસયુક્ત, સ્નિગ્ધ એટલે થોડું ચિકાશ વાળું. પહેલાના કેમ જમાનામાં ગાયોનું દૂધ, પછી ગાયનું ઘી, એ બધું કેવું પોષણ આપનારું હતું. સ્નિગ્ધ એટલે ચિકાશ વાળું. કેમ પહેલા પશુપાલનનો વ્યવહાર કેટલો, જેને કહેવાય ને કે પશુપાલનનો વ્યવસાય બહુ, વૈદિક કાળમાં તો પશુપાલનના વ્યવસાયથી જ બધું ચાલતું હતું.
પરંતુ અત્યારે તો આપણું કેવું જીભના સ્વાદ ખાતર બધા કેટલા કોટ કબાડા કરતા હોય છે. અત્યારે આજકાલ તો કેવા કેવા સમાચારો આવે કે ભાઈ દૂધમાં આ ભેળવેલું હોય છે, અને અત્યારે તો ફળ અને ફ્રૂટને તાજા રાખવા માટે ઉપર વેક્સનું લેયર પણ કરવામાં આવે છે એપલ ઉપર. તો આ બધું આપણે અત્યારે કેટલું બધું જોઈ રહ્યા છીએ. હવે જે ભગવાને જે બનાવ્યું છે, જે પ્રકૃતિએ બનાવ્યું છે પ્રોપર, એ રીતે કાચો ખોરાક જો આપણે લઈએ છીએ ને, કાચો ખોરાક હંમેશા વધારે લેવો જોઈએ. હવે એમાં ઘણી વસ્તુ એવી છે કે ભાઈ કાચા ખોરાકમાં કે આપણે એને પકાવીને જ ખાવી શકીએ, પરંતુ આપણે એવી ઘણી વસ્તુઓ છે કે આપણે જે કાચા ખોરાક તરીકે લેવી જોઈએ તો એ વધારે પોષણ આપનારું છે. અને આપણે એ અત્યારે ખાતા જ નથી. આપણે હંમેશા પકાવેલું ભોજન ખાઈએ છીએ ને એમાં પછી એના વિટામિન્સ, મિનરલ્સ જે બી હોય એ બધા નાશ પામે છે. હમણાં તો વિટામિન ડી અને B12 ની ડેફિશિયન્સી બધાને ખૂબ જોવા મળે છે. કમર દુખે, લોઅર બેક દુખે, પછી પગ દુખે, એટલે પછી આપણે ડોક્ટર પાસે જઈએ એટલે પછી ડોક્ટર કે તમારે B12 ના ઇન્જેક્શન લેવા પડશે ને D3 ના ઇન્જેક્શન લેવા પડશે. પરંતુ જો આપણે આ કાચો ખોરાક વધારે લઈએ તો એ સૂર્યપ્રકાશથી તો પાકેલો જ છે, અને સૂર્યપ્રકાશ દ્વારા આપણને વિટામિન ડી મળે છે. તો આપણે આ વધારે ખોરાક લેવો જોઈએ. પાકેલું ભોજન જે છે ને એ થોડું ઓછું કરવું જોઈએ. પરંતુ આપણે આ બધું તો લેતા જ નથી. જો ભગવાને બનાવેલી કોઈ પણ વસ્તુ છે ને એટલી પોષણ આપનારી છે, કેટલું બધું ભગવાને આપણા માટે કેટલી વ્યવસ્થા કરી છે. જાત જાતના શાકભાજી, જાત જાતના ફળો, ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ, કેટલું બધું પોષણ આપનારું છે. પણ આપણે એ તો બધું ખાતા જ નથી ને આપણે જેને કહેવાય ને કે કાપીને એને એટલું તપાવીએ કે એમાંથી પછી વિટામિન ને બધું નાશ પામે. પરંતુ આ જે પ્રકૃતિએ નેચરલ રીતે જે બનાવેલું છે ને એમાં વિટામિન ડી ઓલરેડી હોય છે, કેમ કે સૂર્યપ્રકાશથી પાકેલું છે. એટલે આપણે આ જે કાચો ખોરાક ખાઈએ ને એટલું વધારે સારું. રાંધેલો ખોરાક છે એ આપણે ઓછો લેવો જોઈએ. તો આપણે બીજી એક રીતે જોઈએ ને કે આપણો કાનનો આહાર શું છે? શ્રવણમ. કે આપણે કીર્તન સાંભળી શકીએ, ભગવાનની લીલાઓને સાંભળી શકીએ, ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલાઓને આપણે સાંભળીએ તો એ બધું શુદ્ધ સત્વમાં આવે. પરંતુ આપણે તો કેવું બધું મ્યુઝિક, અત્યારે તો જાત જાતના મ્યુઝિક ને એવર ન્યૂઝ બધા આવી ગયા છે કે આપણને બધાને એ સાંભળવામાં પછી ઇન્ટરેસ્ટ લાગી પડે છે. પણ હંમેશા આપણે ભગવાનને સેન્ટરમાં રાખવાના છે. આંખનો આહાર શું છે? ભગવાનના દર્શન કરવા, શૃંગારના ભગવાનના દર્શન કરવા, મંદિરે જવું અને દર્શન કરવા. વાણીનો આહાર શું છે? ભગવાનના મહામંત્રનો જાપ કરવો. જો આપણે હવે તો આ ગીતાના એન્ડ ઉપર આવ્યા, મનુષ્ય જીવનનો ધ્યેય શું છે એ આપણે સમજી જવું જોઈએ. કે આપણને શેના માટે મનુષ્ય શરીર મળ્યું છે. તો આ બધું આપણે જરૂર કરવું જોઈએ. આપણે શરીરના ફૂડ ઉપર પણ ધ્યાન આપવાનું છે. તો આ રીતે ખૂબ જરૂરી છે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે તો હંમેશા આપણે હૃદયને ભાવે એવો ખોરાક લેવો જોઈએ. જો ખૂબ સરસ. જો કેટલું, અને આપણને ભગવાને તો આપણને કીધું છે કે હૃદયને ભાવે એવું આપણે ભલે થોડું ઘણું આપણે એમ કે થઈએ કે ભાઈ ટેસ્ટ પણ જોઈતો હોય તો એ ટેસ્ટ પણ લેવાનો, પણ કેવી રીતે લેવાનો? ભગવાનને પ્રસાદ ધરાવીને. કેટલી સરસ થાળી તૈયાર કરી છે જો, મસ્ત. અને ભગવાનને આ રીતે ફળ, ફ્રૂટ પણ. અને ભગવાનને ક્યારે પણ છે ને તુલસી પત્ર વગર ભગવાન જમતા નથી. એટલે હંમેશા ભગવાન ને જેને કહેવાય ને કે તુલસી પત્ર બધામાં મૂકી અને પછી ભગવાનને ધરાવવું જોઈએ. અને આપણે ધરાવી અને પછી આપણે ખોરાકને, પ્રસાદને લેવો જોઈએ. તો આપણે જાણ્યું કે આ જો ભગવાનનો પ્રસાદમાં તો સ્પિરિચ્યુઅલ પાવર હોય છે. એટલે આપણે જ્યારે પણ લઈએ છીએ આપણા આધ્યાત્મિક કોષો જે છે ને માઇન્ડમાં, એ બધા ડેવલપ થાય છે. તો ભગવાનને ધરાવેલો પ્રસાદ છે ને એ શુદ્ધ છે, સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે એમાં. અને તુલસી વગર તો ભગવાન જમતા જ નથી. ખૂબ સરસ એક ભજન છે કે તુલસીનું સ્મરણ કરે સુખ થાય, સૌથી રે મોટા તુલસી. તુલસી વિના ન જમે ભગવાન, સૌથી રે મોટા તુલસી. 184 ના ફેરા ટળી જાય, સૌથી રે મોટા તુલસી. તો ખૂબ સરસ
તુલસીનું પણ આપણે બધા પુરાણો શાસ્ત્રોમાં ખૂબ મહત્વ બતાવેલું છે અને આપણે આ ભગવાનને તો સૌથી પ્રિય છે તુલસી. હા, તો આપણે તુલસી વગર ભગવાનને ભોગ ન ધરાવવો જોઈએ. તો આપણો જે ખોરાકનો જે સૌથી મોટો ઘટક જે હોય છે એ સ્થૂળમાં રૂપાંતરિત થાય છે, મધ્યમ ઘટક છે એ માંસમાં શોષાય છે અને સૂક્ષ્મ ઘટક જે છે મન ચેતના ઘટકોમાં સમાઈ જાય છે. હા, એટલે જો આપણે અન્ન ઉપરની આપણી કહેવત છે એક, કોઈને ખ્યાલ છે? કહેવતો આ બધી ભગવદ્ ગીતામાંથી જ આવેલી છે. હા, અન્ન એવો ખાલી જગ્યા પૂરો. અને એવો ઓડકાર. હા, અન્ન એવો ઓડકાર, અન્ન એવું મન. હા, તો પછી આપણે જે પણ ખાઈએ છે ને એમાંથી આપણું મન બને છે. હા, તો આપણે જેવો ખોરાક લઈશું એવું આપણું મન થશે. હા, આપણે ઘણીવાર જ્યારે આપણે ઘણીવાર એમ થાય કે ભાઈ મને કઈ પ્રોબ્લેમ નથી અને મને કઈ જ નથી પ્રોબ્લેમ, તો પછી આ મને દુઃખ અને શોક જેવું કેમ લાગી રહ્યું છે? એવું ઘણીવાર તમને પણ કદાચ એવો અનુભવ તમે કર્યો હશે. હા, પણ જ્યારે પણ આવું થાય ને ત્યારે તમારે વિચારવાનું કે મેં શું ખાધું તું? હા, હું એવું કઈ જગ્યાએ ખાઈને આવ્યો કે મને આવું થઈ રહ્યું છે? હા, આપણા શાસ્ત્રોમાં તો અમુક જગ્યાએ જ આપણે જમવું જોઈએ. હા, બધા અમુક જગ્યાએ જમવા બેસવું જોઈએ કે અમુક ઘરે સાત્વિક ભોજન થતું હોય, પ્રસાદ ધરાવતો હોય એવા ઘરે જ ભોજન લેવું જોઈએ. હા, ગમે ત્યાં ભોજન પણ ન લઈ શકાય. ભગવાન જ્યારે આવ્યા દુર્યોધનને સમજાવવા માટે શાંતિ પ્રસ્તાવ લઈને, ત્યારે દુર્યોધને એટલી બધી ભગવાન માટે વ્યવસ્થા અને જાત જાતના પકવાન બનાવેલા હતા. ભગવાનને કહે છે કે તમે મારા ત્યાં આવો, આપણે બેસીએ સાથે ભોજન કરીએ, પણ ભગવાન ના પાડી દે છે અને ભગવાન વિદુરજીના ઘરે જઈ અને ભગવાન જમે છે. તો આ રીતે છે. એટલે ખૂબ મહત્વનું છે કે આપણે ભોજન કેવું લઈએ છીએ, ક્યાં લઈએ છીએ, અને ભગવાનનો પ્રસાદ જ આપણે ભગવાનને ભોગ ધરાવીને હંમેશા, અને એનું તો હવે મહત્વ આપણે બધા સમજી ગયા છીએ. તો આપણે જેવું ખાઈએ છીએ, જો અહીંયા પિક્ચરમાં દેખાય છે કે આપણે આવા ખાઈશું તો આવા થશું અને આ બધું ખાઈશું તો આવા રહીશું. હા, એટલે આપણે અને અત્યારે બધું જોઈ રહ્યા છીએ આપણે કે ખાદ્ય પદાર્થો આપણે જેવું ભોજન કરીએ છીએ ને, અને હંમેશા આપણે આ જે આહાર લઈએ છીએ ને એ પ્રમાણે રોગો પણ આજકાલ બહુ વધી રહ્યા છે. કેવા રોગો આપણે સાંભળીએ ને ઘણીવાર, તો એવું બધાને પ્રોબ્લેમો થાય છે કે ના પૂછો વાત. તો આ રીતે એ બાબતોમાં છે ને આપણો થોડો આહાર પણ બહુ જરૂરી છે કે આપણે કેવો આહાર લઈએ છીએ. તો આપણે ભગવાન માટે ભોગ જ્યારે તૈયાર કરતા હોઈએ ત્યારે આપણે ખૂબ જેને કહેવાય ને કે સભાનતા રાખવી જોઈએ. ભગવાન માટે જ્યારે પણ ભોગ બનાવતા હોઈએ ત્યારે મહામંત્રના જાપ કરીએ. આપણો પ્રેમ આપણે અંદર કે નહીં, આ ભગવાને મને આટલું આપ્યું છે તો આપણે ભગવાન માટે જરૂરથી એવો પ્રેમ ભાવ રાખી અને આપણે ભોજન બનાવવું જોઈએ. અને જપ કરતા કરતા બનાવીએ કે ભગવાનને તો આપણે કહેવાનું કે ભાઈ તમને જરૂર નથી. તમને તો મેં મારી શક્તિ મુજબ અને મારા ભાવ મુજબ બનાવ્યું છે, તો તમે ગ્રહણ કરો, પ્રેમથી આરોગો. યોગ્ય મૂડ હોવો પણ જરૂરી છે ભગવાન માટે જ્યારે પણ આપણે કંઈક કરતા હોઈએ ત્યારે. તો આપણને પ્રસાદનું મહત્વ, હવે ઘણીવાર ઘણાને એવું થાય કે ભાઈ આપણે કોઈક વાર પ્રસાદ આપીએ ને તો એ તો પોતાના ટેસ્ટ માટે ખાઈ લે, પણ એને ન ખબર હોય પણ એના તો બેલેન્સમાં અકાઉન્ટમાં જમા થઈ જાય. અને પણ એ જ પ્રસાદ આપણે જો હવે આપણને આ બધું મહત્વ ખબર પડી અને પછી આપણે જ્યારે લઈએ છીએ તો કેટલા અહોભાવ પ્રેમથી આપણે એને રિસ્પેક્ટ આપીએ અને એ સાથે આપણે લઈએ. તો જ્યારે પણ આપણે ભગવાન માટે બનાવવાનું હોય, મંદિરોમાં તો એકચ્યુઅલી ઇસ્કોનના મંદિરોમાં તો આખો સ્ટાફ જ એના માટેનો અલગ હોય. આમ છડે પગે ભગવાન માટે હંમેશા હાજર હોય. અને સવારે તો ભગવાનને 4 વાગે જ્યારે મંગલા આરતી થાય ને ત્યારે ભગવાનને પહેલો ભોગ આવે. અને મંદિરોમાં તો અમુક બધા ક્રમો પણ સચવાતા હોય અને શુદ્ધ રૂપે પૂજા અર્ચના થતી હોય ભગવાનની. તો આ બધું આપણે ઘરમાં પણ શુદ્ધતા અને એ બધાનું થોડું ધ્યાન રાખવું જોઈએ અને પ્રસાદનું સન્માન હંમેશા કરવું જોઈએ. તો આપણી ચેતના જે છે શુદ્ધ થાય છે અને આપણે આધ્યાત્મિકતા તરફ આગળ વધીએ છીએ.
હવે ભગવાન કે છે કટ્વમ લવણાતુષ્યન, કટ્વમ એટલે કે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લૂકું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. જો ભગવાને કહી દીધું. તો આવા દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. ઘણી વાર જો એસિડિટી, અલ્સર બધું કેટલી જાતના મન ઉદ્વેગમાં રહે, પણ આપણે આવું ભોજન કરીએ તો પછી, અને ભગવાન શું કરે છે, રજોગુણી મનુષ્યોને પ્રિય હોય છે. તો મેક્સિમમ અત્યારે 99% આપણે છે ને આ બધા આમાં આવી ગયા આપણે, કેમ કે આવું જ ભાવે છે. તો આ બધું ભગવાન કે છે રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે, અને આવા દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. તો આ બધા રોગોનું કારણ શું છે? અત્યારે આહાર. પહેલાના વડવાઓ તો કેવું, જેને કહેવાય ને કે સાત્વિક આહાર લેતા, પહેલા ક્યાં આટલા બધા રોગો હતા? આપણે જોઈએ છે આપણા દાદી, નાની બધા જે હોય, દાદાઓ ને બધા કેટલા, જેને કહેવાય ને કે નિરોગી હતા. આખું જીવન એમનું નિરોગી રહે, ક્યારેય કોઈ રોગ ન થાય. પરંતુ અત્યારે તો કેવો આપણે જોઈ રહ્યા છીએ કે નાના લોકો અત્યારે તો 40-45 હાર્ટ એટેક થી, જેને કહેવાય ને કે મૃત્યુ થઈ જાય. કેટલા રોગ નાનપણમાંથી જ આવી જાય. અને આજે તો આજકાલ તો હવે નાની ઉંમરમાં જ સફેદ વાળ આવવાના શરૂ થઈ જાય છે, ને કેટલા પ્રોબ્લેમ્સ અત્યારે નાનપણથી જ ચાલુ થઈ જતા હોય છે. તો આપણો આહાર જે છે ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. અને આહારને જો આપણે નિયંત્રણમાં કરશું, અને આપણે જોયું હતું ને કે જીભ જે છે ને એ ખૂબ પાવરફુલ ઇન્દ્રિય છે. જો જીભને આપણે કંટ્રોલમાં રાખી શક્યા તો બીજી બધી ઇન્દ્રિયો જે છે ને એ આપોઆપ કંટ્રોલમાં રહેવાની છે. તો હંમેશા આપણો આહાર જે છે ને એ આપણી આધ્યાત્મિક પ્રગતિમાં પણ બાધારૂપ થાય છે. પછી આવો આહાર જો અહીંયા તો હવે ઘણી જગ્યાએ તો આવી, જેને કહેવાય ને કે કોમ્પિટિશન પણ થતી હોય છે આવી બધી, અને આવું જ ભાવતું હોય છે. પછી ભગવાન કે છે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદવિહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી છે. તો ભગવાન કે છે યાતયામમ એટલે કે 3 કલાક પહેલા રાંધેલું. જો 3 કલાક પહેલા રાંધેલું પણ ભગવાને ના પાડી છે જમવાનું. તરત ખાવાનું ને તરત બનાવવાનું ને તરત ખાવાનું. પરંતુ હવે તો આપણને એમ થાય કે ભાઈ અત્યારે તો હસબન્ડ વાઈફ બેઉ જણા જોબ કરતા હોય, તો આ બધું કેવી રીતે પોસિબલ થાય? પરંતુ પ્રભુપાદ આપણા માટે ખૂબ સરસ રસ્તો લઈને આવ્યા કે પ્રભુપાદે કહ્યું કે ભાઈ ભોજન ભગવાનને બનાવીને ભોજન ધરાવી દો. ભગવાનને ધરાવીને ભગવાનને અર્પણ કરીએ, પછી એ જે સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય એક પછી, તો ભગવાન જે છે એમનો જે કહેવાય ને કે ખાલી ભગવાનની દ્રષ્ટિ પડે છે ને તો બી સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે એમાં. અને એ પછી તમે 4 કલાક પછી ખાઓ છો તો એમાં એનું જે સત્વ જે છે ને એ જળવાઈ રહે છે. તો ખૂબ સરસ. પ્રભુપાદ બહુ એડવાન્સ હતા અને આપણી માટે આ કેટલો સરળ રસ્તો કરી આપ્યો. ભગવાને તો કહ્યું છે 3 કલાક પહેલા રાંધેલું પણ ન ખાવું જોઈએ. એ પછી આવે છે સ્વાદવિહીન. સ્વાદવિહીન એટલે કે ગતરસમ, સ્વાદવિહીન. યાતયામમ ગતરસમ એટલે કે સ્વાદવિહીન. પૂતી એટલે ગંધાતું. યાતયામમ ગતરસમ પૂતી એટલે ગંધાયેલું, ગંધાતું. આપણે તો અત્યારે કેવું ફ્રીજમાં મૂકીને બીજા દિવસનું વાસી પણ ખાતા હોઈએ છીએ કે ના ભાઈ બગડવા નથી દેવાનું, પણ આપણે જરૂર હોય એટલું જ આપણે બનાવીએ અને એ પૂરું થઈ જાય એવું ધ્યાન રાખીએ. અત્યારે તો આજકાલ ઓવનનો ને બધાનો કેટલો બધો વપરાશ વધી ગયો છે. તો હવે ભગવાન કે છે પર્યુષિતમ એટલે બગડેલું. પર્યુષિતમ ચયત, પર્યુષિતમ એટલે બગડેલું ભોજન. પછી ભગવાન ઉચ્છિષ્ટમ અપી ચામેધ્યમ. ઉચ્છિષ્ટમ એટલે કે એઠું, બીજાનું એઠું. ખાલી ઓનલી એન્ડ ઓનલી ભગવાનનું આપણે એઠું ખવાય, બાકી કોઈનું એઠું ખવાય નહીં ને કોઈને ખવડાવાય નહીં. તો ભગવાન કે છે ભગવાનને ધરાવેલો હોય એ પ્રસાદ દિવ્ય હોય છે, એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે. એટલે હંમેશા ભગવાનનો જે ટચ આવી જાય એ પછી જ આપણે ભોજન લેવું જોઈએ. અમેધ્યમ, અસ્પૃશ્ય એટલે કે પવિત્ર રીતે ન બનાવેલું ભોજન.
અને આગળ ઉચ્છિષ્ટ જે છે ભગવાનને ને ઉચ્છિષ્ટ આપણે ભગવાનનું જ ખાઈ શકીએ છીએ. તો હવે ભગવાન કહે છે કે આવું ભોજન જે છે તમોગુણી લોકોને પ્રિય હોય છે. તો આપણે આ બધું કરીએ તો પછી આપણે જાણી લેવાનું કે આપણે કયા ગુણમાં છીએ. આ રીતે આપણે જરૂર પ્રસાદ ધરાવવો જોઈએ, એનું મહત્વ તો આપણે સમજી ગયા છીએ. હવે અહીંયા જો આ બધી ચીઝ ને આવું બધું અત્યારે તો બધાને આ ચીઝ વાળું તો બહુ ભાવે, પણ ચીઝ કેવી રીતે બનાવવામાં આવે છે? એ જે છે ચીઝનું અમુક દૂધને અમુક ટેમ્પરેચર ઉપર બાળવામાં આવે અને એ પછી જેને કહેવાય ને કે ચીઝનો જે એવો પાર્ટ થઈ જાય પછી એને અમુક જગ્યા એટલે અમુક ટેમ્પરેચરમાં ને એમાં કોવાવડાવવામાં આવે અને પછી આ ચીઝ બધી બનતી હોય છે. ને અત્યારે આ બધા આવી મોંઘી મોંઘી ચીઝોના ભાવો આપણે જોઈએ ને તો કેટલા જબરજસ્ત આસમાને હોય. અને આવું પાછું લોકોને ભાવતું પણ હોય છે. તો ભગવાન શું કે છે કે આપણે જેવો ખોરાક ખાઈએ છીએ એવું આપણે મન બને છે. સત્વગુણી ખોરાક લઈએ છીએ તો આપણા જીવનમાં બેલેન્સ, હાર્મની, પોઝિટિવ એનર્જી, શાંતિ, ક્લેરિટી આવે છે. રજોગુણી ખોરાક લઈએ છીએ તો કામ, ક્રોધ ઉત્પન્ન થાય છે અને પછીના બધા કામો આપણા બગડતા હોય છે. અને તામસી ખોરાકથી તો ટોટલી આળસ, ડલનેસ, નેગેટિવિટી પેદા થાય છે. તો આ રીતે આપણે કેવો આહાર લેવો જોઈએ એવું ભગવાને આ અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજાવ્યું છે. હવે ભગવાન કે છે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે, હવે ભગવાન યજ્ઞ વિશે સમજાવી રહ્યા છે. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. તો આપણે કયો યજ્ઞ કરવાનો છે? જપ યજ્ઞ. જપ યજ્ઞ. હા, ખૂબ સરસ. તો જપ યજ્ઞ અને આપણે જે પણ વ્રત કરીએ, દાન કરીએ, તપ કરીએ તો એ પણ એક યજ્ઞ જ કહેવાય. ભગવાનનું જે પણ કાર્ય કરીએ ને, યજ્ઞનો અર્થ જ વિષ્ણુ. તો આપણે જે પણ કંઈ કર્મ કરીએ કે તો વિષ્ણુ પ્રીત્યર્થે કરવા જોઈએ તો એ યજ્ઞ જ થઈ ગયો કહેવાય. આપણે મહામંત્રના જાપ કરીએ, આપણે ભગવાનને ભોગ લગાવીએ તો એ પણ એક યજ્ઞ જ છે. આપણે વ્રત કરીએ, 11નો ઉપવાસ કરીએ પણ એ પણ ભગવાનને સેન્ટરમાં રાખીને કરવો જોઈએ કે નહીં, મારે ભગવાન પાસે જવાનું છે, ભગવાનને મારે જવું છે, મારું સાચું સરનામું ગોલોકધામ છે, ત્યાં મારે પહોંચવાનું છે. 11 હંમેશા કરવી જોઈએ. 11 જે છે એ ભગવાનની પ્રિય તિથિ છે. અને 11ના ઉપવાસ ને બધું શાસ્ત્રોમાં જણાવેલું છે. તો આ રીતે આપણે ઉપવાસનું મહત્વ પણ સમજાવ્યું છે. તો એ આપણે એ રીતે કરવું જોઈએ. તો એ યજ્ઞ જ થયો કહેવાય. જો પ્રભુપાદ બી ખૂબ સરસ અમેરિકા ગયા ત્યારે પહેલા તો એમને કોઈનો સપોર્ટ નહીં. કેવા લોકો જેને કહેવાય ને કે ખરાબ આદતો વાળા અને બધા એવા લોકોને પણ જેને કહેવાય કે એમની સાથે જે રહ્યા તો એમના માટે પોતે રસોઈ પણ કરતા, એમના એઠા વાસણો પણ ધોતા. કેટલું પ્રભુપાદે આખું યુટ્યુબ ઉપર એમની જે ડોક્યુમેન્ટરી જે બનાવેલી છે તમે જોશો ને તો કેટલા કષ્ટ વેઠ્યા છે એમને આ બધું આપવા માટે અને આ કૃષ્ણની ભક્તિનું સાયન્સ ફેલાવવા માટે. તો આ રીતે ભગવાન અહીંયા યજ્ઞનું મહત્વ સમજાવી રહ્યા છે. ને બીજું શું કહ્યું ભગવાને? કર્તવ્ય સમજીને અને ફળની આકાંક્ષા નહીં રાખવાની. તો એ રીતે આપણે જો યજ્ઞ કરીએ છીએ તો આપણે એ સાત્વિક હોય છે. તો આપણે જે સાત્વિક યજ્ઞ, જપ યજ્ઞ કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુ આવી અને કળિયુગમાં મહામંત્રના જાપનું મહત્વ સમજાવીને ગયા. આપણે જોયું તું 4 યુગોમાં અલગ અલગ કોન્સેપ્ટ હતા યજ્ઞોના, પરંતુ કળિયુગમાં એ બધા પોસિબલ નથી. આપણે એવા તપ કરવા પણ જઈ શકવાના નથી જંગલમાં જઈને. પછી સ્વાહા સ્વાહા વાળા યજ્ઞો પણ આપણે કરી શકવાના નથી, કેમ કે એવા કંઈ શુદ્ધ રૂપ જે ઘી હોય, શુદ્ધ ઘી કે જે અગ્નિમાં હોમવાની જે ઔષધિઓ હોય એ પણ કંઈ હવે મળતું નથી. તો એ બધું આપણે ન કરી શકીએ. એટલા માટે ચૈતન્ય મહાપ્રભુ આવીને ગયા અને કળિયુગમાં આપણને આ મહામંત્રના જાપ મહત્વ સમજાવીને ગયા કે જો ખાલી એટલા માટે આપણે ખાલી સમય આપવાનો છે ભગવાનને. તો આ બધું આપણે કરશું અને યજ્ઞ કરવાથી જ આપણે જોયું હતું ને ત્યાગ ચક્ર કે યજ્ઞ કરવાથી આપણે સુખી રહી શકીશું. યજ્ઞ કરવાથી વરસાદ આવે છે, વરસાદ આવે તો અન્ન પાકે છે, અન્ન પાકે છે તો આપણા શરીરને પોષણ મળે છે.
તો જો આ યજ્ઞો કરીશું તો આપણે જેને કહેવાય ને કે અછતના ભોગ નહીં બની શકીએ. નહીં તો પછી આપણે અછતના ભોગ અત્યારે આ બધું આપણે જોઈ રહ્યા છે, ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે, કેટલું જગ્યા આપણે કળિયુગમાં જોઈ રહ્યા છે કે કેવું વાતાવરણ છે. તો એ જે છે એ આપણે આ યજ્ઞો કરવા જોઈએ. હવે ભગવાન કે છે, હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. જો ભગવાને અહીંયા કહી દીધું, રજોગુણી જાણ. ઘણી વાર તો આપણે જેને કહેવાય ને કે આપણે એવી બધા યજ્ઞો કરાવીએ કે ભાઈ માન સન્માનની ઈચ્છા માટે થઈને પણ ઘણી વાર લોકો કર્મકાંડ કરાવે, બધાને ભેગા કરે ને 4 માણસ જુએ કે ભાઈ મેં આટલું કર્યું, દેખાડો કરે, આવી ધાર્મિકતાનો દંભ કરે. તો આવું બધું ઘણા કરતા પણ હોય છે, પરંતુ એ ભૌતિક લાભ માટે થઈને કર્મકાંડો ને બધું જે કરાવતા હોઈએ છીએ એને ભગવાને રજોગુણી કહ્યો છે. દુન્યવી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ, ભગવાને કહી દીધું. અને આજકાલ તો કેવું કેટલું બધું જેને કહેવાય કે ભોળી પ્રજાને ઘણા એવા ગુરુઓ બની બેઠા છે, એ બધા લૂંટતા હોય છે. કે ભાઈ આ પૂજા કરાવો, પેલું પૂજા કરાવશો તો તમારું આ થશે, આટલા જપ કરાવશો તો તમારું આ કામ થઈ જશે, તમે એક કામ કરો, મને પૈસા આપી દો, હું કરી લઈશ. તો પણ એ ભોળી પ્રજા જે છે એમાં પાછી ખૂંપાઈ પણ જતી હોય છે. તો આ રીતે ન કરવું જોઈએ. ભગવાન કે છે એ બધા રજોગુણી યજ્ઞ થયા. અને આ જો કેટલું હવે બધા ફાળા ઉઘરાવતા માટે પણ આવી જતા હોય છે. કેવું કેટલું બધું તોફાની તત્વો હોય, બધી અમુક તોફાનો કરે ને બધું કરે ને, એમ બસો સળગાવે ને આ કરે ને પેલું કરે ને પછી ફાળો ઉઘરાવવા નીકળે. તો હવે ભગવાન કે છે, જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દોષોની ઉપેક્ષા કરીને પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોની દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે. જો અહીંયા ભગવાને કહી દીધું, શ્રદ્ધા વગર કરવામાં આવે છે. હવે એ વખતે જયારે ભગવાન હતા ને ત્યારે એ યજ્ઞનું મહત્વ હતું. ત્યારે આપણે જોયું હતું કે યુધિષ્ઠિર મહારાજે અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો, રાજસૂય યજ્ઞ કરાવ્યા હતા. ત્યારે ભગવાનને પામવા માટે યજ્ઞ કરતા હતા, પરંતુ અહીંયા ભગવાને એ સમયને અનુરૂપ થઈ અને કહ્યું છે તો પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે. તો અત્યારે પણ એવા યજ્ઞોની કે સેવા પૂજા ને એવું બધું થતું હોય છે. આપણે નાના નાના યજ્ઞ ને એવું ઘણી વાર ઘણા લોકો ઘરમાં પણ કરાવતા હોય છે, પરંતુ આ વસ્તુનું ધ્યાન રાખવાનું. તો હવે ભગવાન કે છે, પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી છે. જો અહીંયા ભગવાને કીધું, દેવદ્વિજ ગુરુ પ્રાજ્ઞ પૂજનમ. કેટલી આપણી સંસ્કૃતિ જો કેટલી દિવ્ય છે. ભગવાને તો આટલા વર્ષો પહેલા કહી દીધું હતું. પહેલા તો આપણે જોયું હતું વૈદિક કાળમાં ને બધું, હજી ઘણા વર્ષો પહેલા પણ એવી પ્રથા હતી કે સવારે બાળકો ઉઠે ને પહેલા માતા પિતાને પગે લાગે. અત્યારે પણ ઘણા ઘરોમાં એવું બધી પ્રથા જે છે એ સચવાઈ રહી છે. પરંતુ આ બધું જેને કહેવાય ને કે આ બધી પ્રથાઓ જે છે એ આપણી લુપ્ત થતી જાય છે. તો આપણે હંમેશા પરમેશ્વર ભગવાનને તો માન સન્માન ને નમસ્કાર કરવાના જ છે, પરંતુ અહીંયા ભગવાને શું કીધું? બ્રાહ્મણો એટલે કોણ? આપણે તો એવું થઈએ કે ભાઈ ધોતી ને બંડી પહેરીને આવી જાય ને પૂજા કરાવે એને આપણે બ્રાહ્મણ ગણતા હોઈએ છીએ. પણ બ્રાહ્મણની વ્યાખ્યા પણ ભગવાનની અલગ છે. બ્રાહ્મણ એટલે કે જે કૃષ્ણને જાણતા હોય, વેદોનો જાણકાર હોય, શાસ્ત્રોનું જ્ઞાન હોય, તો એને જ બ્રાહ્મણ કહેવાય. તો આ રીતે બ્રાહ્મણ ભગવાન કહે છે કે બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. હવે ભગવાન તપ વિશે કહે છે. પહેલા ભગવાને આહાર વિશે કહ્યું અને પછી ભગવાને યજ્ઞ વિશે કહ્યું. હવે ભગવાન તપ વિશે કહે છે. તો આપણે કેવું પરમેશ્વર, આપણે તો પહેલા આવી પ્રથાઓ આપણા ભારતમાં હતી. જો ભારત ભૂમિ પણ આપણું કલ્ચર જુઓ, આપણી સંસ્કૃતિ જુઓ કેટલી મહાન છે. પરંતુ આજકાલ તો હવે બધાને ભારત ભૂમિ છોડી અને હવે બધાને અમેરિકા જવું છે. તો આ રીતે આપણું જે શાસ્ત્ર જે છે એ ભગવદ્ ગીતામાંથી આવેલું છે, ભગવાનના હૃદયમાંથી આવેલું છે. આ બધું જ્ઞાન, આ બધા સિદ્ધાંતો ભગવાને બનાવેલા છે.
કોઈ બહારની વસ્તુ નથી. અને આ બધું આપણે જોઈ ગયા ગઈકાલે. દૈવી ગુણોમાં પવિત્રતા, સરળતા, આ બધું આપણે કાલે ચર્ચા ખૂબ સરસ રીતે કરી છે, એટલે આપણે બહુ ડિટેલમાં નહીં જઈએ. તો આપણે જો ઇસ્કોનના મંદિરોમાં પહેલા ભગવાનની પહેલા પ્રભુપાદની આરતી કરવામાં આવે છે ને પછી મંગલા આરતી ભગવાનની થાય છે. તો આ રીતે આપણે માતા પિતાને આપણું સન્માન, અત્યારે જો આજકાલ વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે. માતા પિતાનું સન્માન કરવું જોઈએ. વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે કેટલું. માતા પિતાને પગે લાગતા હોઈએ આપણે બાળકો સવારે, પરંતુ અત્યારે તો કેવો માહોલ છે, સાથે રાખવા માટે પણ તૈયાર નથી હોતા કેટલું. અને પાછા એ જ વૃદ્ધાશ્રમોમાં મનુષ્ય દાન આપવા જાય, અનાથાશ્રમમાં દાન આપવા જાય. બોલો, અનાથાશ્રમ પણ વધી રહ્યા છે. અને પાછું ત્યાં જ આપણે દાન કરવા જવાનું ને પુણ્યનું ભાથું કરવા જવાનું. એના કરતા માતા પિતાને આપણે ઘરમાં જ આપણે જો સારી રીતે રાખીએ તો આ બધા પ્રોબ્લેમ જ ન થાય ને. કેવું અત્યારે જે માહોલ જે છે એનું આખું ક્યાં સમાજ ક્યાં જશે ને એ હજી પ્રભુપાદ તો ખૂબ જેને કહેવાય ને કે બધું સમજાવીએ છે ભાગવતમમાં, કે હજી પણ એવો માહોલ છે કે અને આ અત્યારે આપણે જે છે ને હજી બી સારા માહોલમાં છે. કેમ કે ચૈતન્ય મહાપ્રભુ આવીને ગયા ને 500 વર્ષ પહેલા, તો એ આવ્યા ત્યારથી જે 10,000 વર્ષ જે છે ને એ ગોલ્ડન કલી કહેવાય છે, ગોલ્ડન કળિયુગ, કે હજી પણ સમય સારો છે. પ્રભુપાદ સમજાવે છે કે હજી આગળનો સમય એટલો ખરાબ આવવાનો છે કે માણસને કાપીને ખાશે. એટલે આપણે સમજી જવાની જરૂર છે કે આપણે આપણા ટાઈમને ક્યાં ઇન્વેસ્ટ કરવો. તો આ રીતે આપણે જો અહીંયા જે નમસ્કાર છે જે પુરુષો કરે છે આવી રીતે એને દંડવત પ્રણામ કહે છે. જેમ આવી રીતે આખું લાકડીની જેમ સુઈ જવાનું. અને આપણે આ જે સ્ત્રીઓ કરે એને આ પાંચાંગ પ્રણામ કહેવાય. અને આ રીતે પ્રણામ કરવા જોઈએ. હવે ભગવાન કહે છે સત્ય પ્રિય લાગે એવા હિતાવહ અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. જો ભગવાને શરીર, મન અને વાણીનું તપ કહ્યું. તો આપણે કોઈને ઉદ્વેગ એટલે કે કોઈને દુઃખ થાય એવું વાણી બોલવી ન જોઈએ. તો એ પણ એક તપ છે ભગવાન કીધું. અને અહીંયા શું કીધું કે વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું જોઈએ ભગવાને કહ્યું. તો ભગવદ ગીતા વાંચવાની, ભાગવતમ વાંચવાનું. કેમ વારે વારે હું વિનંતી કરું છું બધાને મહામંત્રના જાપ કરવાના. તો આ બધું જરૂરી છે અને બધું આપણા માટે કરવાનું છે, ભગવાનને કોઈ જરૂર નથી. ભગવાન કહે છે સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. ભગવાન કહે છે મનના તપ, પહેલા વાણીનું તપ કીધું. તો જો આ બધું આપણે સમજીશું ને તો આપણે કોઈ ક્લાસમાં જવાની જરૂર નથી. અત્યારે બધું જેને કહેવાય ને કે માઇન્ડ ડેવલપમેન્ટ કોર્સ ને પર્સનાલિટી ડેવલપમેન્ટ કોર્સ ને ઘણી વાર તો બધા ઓફિસોમાં પણ ક્લાયન્ટ માટે કે ઓફિસના જે બધા કલીગ હોય એટલે જે સ્ટાફ હોય એના માટે પણ બધી અલગ વ્યવસ્થા કરવામાં આવે કે ભાઈ એ બધા માટે પણ કોર્સ, હાઉ ટુ સ્પીક ને હાઉ ટુ બિહેવ ને હાઉ ટુ એટલે આ બધું જે છે ને એ બધું જો ખાલી ભગવદ ગીતા વાંચી લઈશું ને તો પણ આપણે ત્યાં બીજે જવાની જરૂર નથી. હવે ભગવાન કહે છે દુનિયાવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. તો જો હવે ભગવાન જે છે આ બધું તપ વિશે જણાવ્યું. હવે ભગવાન કહે છે જે તપ દંભપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. દંભપૂર્વક, સત્કાર, સન્માન ની ઈચ્છા સાથે કરેલું હોય તો એ રાજોગુણી કહેવાય. ભગવાન અહીંયા કેટલું આપણને સમજાવી રહ્યા છે. હવે ભગવાન કહે છે મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. બીજાને હાનિ પહોંચાડવાના આપણે ગ્રંથોમાં ઘણા એવા દાખલા છે. હિરણ્યકશિપુએ તપ કરેલું અમર થવા માટે. અને કેમ કે ભાઈ આ બધું હું આનંદ ને સુખ ભોગવી શકું અનેક વર્ષો સુધી, એને અમર થવું હતું. અને પાછું નીચા માણસોને દબાવવા, દેવતાઓને દબાવવા, તો એવા લોકોને દબાવવા માટે
અને અત્યારે શું થઈ રહ્યું છે, અત્યારે એવી મેલી વિદ્યાઓ પણ બધા એવા યોગીઓ જે હોય કે અમુક યોગ કરી અને પછી ઘણીવાર એવી સિદ્ધિ મળી જાય તો પછી ભોળી પ્રજાને લૂંટતા હોય. હા, તો આ રીતે આ પણ બધું ચાલુ છે. તો આપણે આ જે ભગવાન આ બધું કહી રહ્યા છે કે બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તમો ગુણી હોય છે. હા, યસ, ભસ્માસુરની પણ આપણને કથા ખબર છે કે ભસ્માસુરે જેને કહેવાય ને કે પાર્વતી માતાને એકવાર જોઈ લીધા અને એને ભોગવવાની ઈચ્છા થઈ. ભસ્માસુરે તપ કર્યું અને પછી તપ પાછું શિવજીનું જ કર્યું અને શિવજી પ્રસન્ન થયા. શિવજી તો ભોળા પ્રસન્ન થયા અને પછી પ્રસન્ન થઈ અને પછી જેને કહેવાય ને કે ભાઈ વરદાન માંગે છે શિવજી પાસે કે ભાઈ હું જેના હાથ ઉપર મૂકું, જેના માથા ઉપર હાથ મૂકું એ બળીને ભસ્મ થઈ જાય. અને ભગવાને તો શિવજીએ તો તથાસ્તુ કહી નાખ્યું. અને પછી પહેલા ભસ્માસુર શિવજીના માથા ઉપર જ હાથ મૂકવા માટે દોડે છે અને શિવજી ભાગે છે. ભગવાન બચાવવા માટે આવે છે, ભગવાન કૃષ્ણ બચાવવા માટે આવે છે શિવજીને. અને શિવજી પછી ભગવાન કૃષ્ણ કે છે ભસ્માસુરને કે ભાઈ તું આવા શિવજીની તું વાત માની રહ્યો છે. શિવજીનું કઈ વરદાન તારે થોડી સાચું પડે. તો પછી ભગવાન કે છે જો તું એકવાર ને તું તારા માથા ઉપર જ હાથ મૂકીને જો, શિવજીનું કઈ વરદાન સાચું પડવાનું નથી. ભસ્માસુર પોતાના જ માથા ઉપર હાથ મૂકે છે ને બળીને ભસ્મ થઈ જાય છે. ભગવાન તો હોશિયાર હતા ને. ભગવાન તો જયારે કોઈને કંઈ પણ કરી શકે. ભગવાન તો આપણને પણ છેતરી શકે. આપણે જોયું હતું 10મા અધ્યાયમાં. હવે ભગવાન કે છે પેલા તો કે છે મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન. આત્મ ઉત્પીડન એટલે કે શરીરને પણ એટલું બધું કષ્ટ આપતા હોય. મૂર્ખામીને વશ થઈ જે શરીરને એટલું કષ્ટ આપે. હવે શરીરે આપણને આપવામાં આવ્યું છે કે ભગવાનની ભક્તિ કરી શકીએ, સેવા પૂજા અર્ચના કરી શકીએ. પરંતુ ઘણા લોકો એવા હોય ને કે એટલું બધું એટલા બધા એવા ઉપવાસો કરતા હોય, આકરા ઉપવાસો કરે કે શરીરને પછી કષ્ટ પડે અને તબિયતો ખરાબ થઈ જાય. ઉપવાસોનું મહત્વ પણ સમજાવ્યું છે પણ એની પાછળનું જે રહસ્ય હોય એ આપણે સમજતા નથી. હવે કેટલો ટાઈમ થયો છે? જો તમને બધાને ટાઈમ હોય ને તો આપણે થોડુંક શરીર વિશે પણ જાણીએ કે આપણે ઉપવાસ કેમ કરવા જોઈએ. તો ભગવાને છે ને આપણા શરીરમાં એવી વ્યવસ્થા કરી છે કે જ્યારે આપણે નથી ખાતા ત્યારે આપણી પ્રાણ શક્તિ જે છે ને એ આપણા અંદરના અવયવોનું હીલિંગ કરે છે. પ્રાણ શક્તિ જે છે ને આપણી એ એક વારમાં એક જ કામ કરી શકે કે એક કામ હોય કે ભાઈ એને ખાવાનું પચાવવાનું છે તો એ ખાવાનું પચાવવાનું જ કામ કરે. જો આપણે ખાતા નથી કે આપણે થોડો પેટને આરામ આપીએ છીએ તો શું થાય કે પ્રાણ શક્તિ જે છે એ આપણા શરીરના જે બધા અંદરના અવયવો જે છે ને એનું જેને કહેવાય ને કે સફાઈ કરે જાતે જ. એવી ભગવાને વ્યવસ્થા કરેલી છે શરીરમાં. આપણે કેમ કે આપણે કોઈ શાક સમારતા હોય ને ચીરો પડી જાય હાથ ઉપર કે અને લોહી નીકળે પછી કેવું કે ધીરે ધીરે એ બંધ પણ થઈ જાય અને એ ચીરો પુરાઈ પણ જાય ને ત્યાં પછી નવી ચામડી પણ આવી જાય. આપણે કેવું કે ડોક્ટરે કોઈ આપણે હાડકું ભાગી ગયું હોય અને ડોક્ટર કેવું પ્લાસ્ટર મારી દે છે. કેવું અંદર ભગવાન ડોક્ટરો કંઈક અંદર કંઈ દવા થોડી પૂરે છે એ હાડકામાં. પ્લાસ્ટર તો બહાર જ મારે છે પણ તે છતાં પણ એ હાડકું કેવું સંધાઈ જાય છે. કેવી જુઓ રચના જુઓ તમે ભગવાનની, કેટલી વ્યવસ્થા અને કેવું કર્યું છે ભગવાને. તો એ હાડકું આપોઆપ સંધાઈ જાય છે. તો એવી જ રીતે ભગવાને આ પ્રાણ શક્તિ જે છે એ આપણું કામ એવી રીતે કરે છે કે એ કાં તો આપણે ખાઈએ છીએ તો એ ટાઈમે એ ખાવાનું પચાવે છે અને જો આપણે પેટને થોડો આરામ આપીએ છીએ તો આપણે નથી ખાતા તો એ પ્રાણ શક્તિને ટાઈમ મળે છે એ અંદરની સફાઈ કરવાનું. જે પણ કંઈ હવે આપણે ઘણીવાર કિડનીના પ્રોબ્લેમ વાળા હોય તો કિડનીને ડાયાલિસિસ કરવા માટે ઘણાને બહાર જવું પડે છે ડોક્ટર પાસે જો કિડનીનો પ્રોબ્લેમ થયેલો હોય તો. પરંતુ જો આપણે થોડો પેટને આરામ આપીએ છીએ તો એ કિડની જાતે જ એનું પોતાનું ડાયાલિસિસ કરે છે અંદર. એવા અવયવોની પિત્તાશય પછી લીવર કિડની એ બધું આપોઆપ પોતાની સફાઈ કરે છે. અને હંમેશા તમે જોજો કે ખાલી પેટ હશે ને તો તમે વધારે કામ કરી શકશો, વધારે એનર્જેટિક ફીલ કરી શકશો.
જ્યારે આપણે ખાઈએ છીએ ને ત્યારે આપણે ઘણીવાર આળસ આવતી હોય, ખાઈને સૂઈ જવાનું મન થાય. હા, તમે ખાસ જોજો, માર્ક કરજો બધા. તો એવી રીતે આ ભગવાને વ્યવસ્થા કરેલી છે. એટલા માટે આપણે જો 11નો ઉપવાસ કર્યો હશે ને, જેને પણ 11નો ઉપવાસ જો શરીરની અનુકૂળતા હોય ને, તો 15 દિવસે એકવાર 11 આવે તો એ કરવો જોઈએ. અને એ દિવસે પછી આપણે શરીરની અનુકૂળતા ન હોય કે ભાઈ તબિયતનું કંઈ તમારે પ્રોબ્લેમ હોય તો એ દિવસે તમે ફરાળ કરી શકો છો. પરંતુ જો થઈ શકતું હોય ને તો જરૂર ફ્રૂટ અને ફળ કે એ ખાઈ અને કરવું જોઈએ. તો એ શું કે થોડોક આરામ મળે છે પેટને. અને બીજા દિવસે જોજો તમે 12ના દિવસે સવારે ઉઠીને જો મંત્ર જાપ કરો તો એટલા સરસ રીતે મંત્ર જાપ થાય અને એમાં ધ્યાન વધારે લાગે. એવા ઘણા લોકોનો પણ એક્સપિરિયન્સ પણ છે. તો આ રીતે ઓટોમેટિક નથી ખાતા ને તો એ આપણી પ્રાણ શક્તિ છે ને એ અવયવ પોતાની સફાઈ કરે છે. એટલે ઉપવાસોનું મહત્વ પણ આ રીતે બતાવેલું છે. તો આ શરીર દ્વારા આ કાર્ય થાય છે, બહાર ફેંકાય છે. ઉપવાસનું આ રીતે મહત્વ, એટલે 11નો ઉપવાસ આપણે કરવો જોઈએ. આપણે ઘણીવાર કહીએ છીએ અતિશયમ વર્જિતમ. કોઈ પણ કાર્ય અતિશયમ વર્જિતમ. અતિરેક કરીએ તો તબિયતને નુકસાન પણ પહોંચે છે. પરંતુ આપણે તો બધા અત્યારે શું કરીએ છીએ, આપણે ઓલું અંગ્રેજી સંસ્કૃતિનું આંધળું અનુકરણ. બ્રેકફાસ્ટ કર્યો નથી અને બ્રેકફાસ્ટનું હજી તો પત્યું નથી, ત્યાં જેને કહેવાય ને કે લંચ ખાધું, લંચનું હજી તો અંદર પચ્યું ન હોય અને એટલે પ્રાણ શક્તિ શું કરે, પછી એને પચાવવાના કામમાં જ બિઝી રહે. એટલે પછી અંદર શરીરમાં એટલા બધા પ્રોબ્લેમો થયા જ કરે. પછી અચાનક શરીર જે રિએક્ટ કરે એકવાર, ત્યારે આપણને ખબર પડે કે ભાઈ આ તો બધું અંદર આ બધું થયો રાખે છે. એટલા માટે હજી તો લંચ ન પત્યું હોય ત્યાં પાછું સાંજનું જમવાનું કાં પછી નાસ્તો કરીએ ને રાત્રે ખાઈએ ને, એટલે આખો દિવસ જેને કહેવાય ને કે પ્રાણ શક્તિ આપણી એ જ કામમાં વ્યસ્ત રહે કે ભાઈ ખાવાનું પચાવવાના કામમાં જ બિઝી રહે. એટલે જે અંદર સફાઈનો જે ટાઈમ મળવો જોઈએ એ ન મળે. એટલે પછી શું થાય કે અંદર બધા પ્રોબ્લેમો થતા રહે. પણ એ પછી જ્યારે અંદર પ્રોબ્લેમો થતા રહે અને પછી વધી જાય ત્યારે આપણને ખબર પડે કે ભાઈ હવે તો ડોક્ટર પાસે જવું પડશે. આ બધા રોગો જે થઈ રહ્યા છે એનું કારણ પણ આ જ છે. કેમ કે આંતરડા જે છે એને અંદર આંતરડામાં બધું ભરાઈ રહે. એટલા માટે શું થાય કે આંતરડા પછી જેને કહેવાય ને કે બહાર એ પછી અંદર સડો થતો રહે અને એ પછી સડામાંથી પછી અને હંમેશા આપણું જે લોહી હોય ને એ આંતરડામાંથી એના જે ઘટકોને લેતું હોય અને પછી આખું લોહી જે છે એ આપણા શરીરમાં પરિભ્રમણ કરતું હોય છે. પરંતુ એ લોહી જો અશુદ્ધ હોય, આંતરડામાંથી એને અશુદ્ધ લોહી મળતું હોય શરીરને, અને પછી અશુદ્ધ લોહી જો આખા શરીરમાં ફર્યા કરે તો પછી આપણને રોગો થાય છે. અત્યારે તો કોલેસ્ટ્રોલ ને આ ને તે ને બધું કેટલું, ડાયાબિટીસ ને બ્લડ પ્રેશર ને આ બધું વધવાનું કારણ શું છે કે આપણી આખો દિવસ ખા કરવાની વૃત્તિ. તો આ બધું પણ કારણ છે. તો આપણે જો આપણા દાદાઓ કે નાની દાદીઓ બધા વડીલો કેવા 2 ટાઈમ ભોજન કરતા અને પછી વચ્ચે કંઈ જ ન લે. પરંતુ અત્યારે તો આપણી આંધળી અંગ્રેજી સંસ્કૃતિનું અનુકરણ. અને અત્યારે તો કેવા 3 કોર્સ મીલ, 5 કોર્સ મીલ, 7 કોર્સ મીલ, કેટલું બધું વધી રહ્યું છે. પણ એ જે અંગ્રેજી લોકો જે છે એ બ્રેકફાસ્ટ કરે ને પછી વચ્ચે લંચ લેતા જ નથી ને સીધા સાંજે જમે છે. એ આપણે જોતા નથી. અને આપણે તો બસ બ્રેકફાસ્ટ ને લંચ ને ડિનર ને પાછા વચ્ચે નાસ્તો બી કરીએ ને આ ને તેને કેટલું અનુકરણ. મેં મારા દાદી જે છે ને એમને જોયેલા છે કે મારા દાદી છે કે આ 2 ટાઈમ ટંક ભોજન કરે બેસીને અને પછી જેને કહેવાય ને કે બીજા દિવસે પણ જ્યારે બપોરે 1 વાગે જમે અને કે નહીં મારી સેવા પૂજા ન થાય ત્યાં સુધી આ મોઢામાં અન્ન ન નાખે કે ન પાણી પીએ, કે નહીં મારા ભગવાનની સેવા પૂજા કરી અને પછી તો આખા જીવનમાં એટલું જીવ્યા જે તો એ જીવ્યા ત્યારે એમને શરીરમાં એક પણ રોગ પણ નહોતો. તો આ રીતે કેવું ભગવાન, એટલે આપણા વડીલોને આપણા બધા પહેલાના જમાનામાં આપણે ટાઈમને પણ જોયો છે. એની સાથે આપણે કમ્પેર કરીએ અત્યારે તમારા પણ, તમે બધાએ પણ આ અનુભવ કર્યો હશે બધાએ. તો આ રીતે આપણે
ખૂબ ભગવાને આવી વ્યવસ્થા કરેલી છે, પણ એ આપણે સમજ્યા વગર પછી આ બધું આપણે આજે આખો દિવસ ખા કરવાની જે વૃત્તિ હોય ને એને આપણે કંટ્રોલ કરવાની છે. તો આ રીતે ન કરવું જોઈએ. ઉપવાસ અને આ ભગવાને શરીર આપ્યું છે, તો આ રીતે ભગવાને, અને આપણે સ્વાદ પણ લેવાનો છે, પણ સ્વાદ પણ આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને લઈએ તો એ સારું છે. ભગવાનને કેમ આપણને જે પણ ભગવાન કે ભાઈ નહીં, ભગવાન માટે હું કરી રહી છું, અને આપણે ભગવાનને ધરાવીને એનો સ્વાદ પણ લઈ શકીએ છીએ. હવે ભગવાન દાન વિશે સમજાવે છે. જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમય અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન કહેવાય છે. જો કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમય અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ભગવાને કહી દીધું. તો વાસ્તવિક દાન, અહીંયા બલિ મહારાજ અને શુક્રાચાર્યનો ફોટો છે. બલિ મહારાજે જ્યારે ભગવાન વામન રૂપે એમની પાસે આવે છે, ત્યારે 3 પગલામાં આપણે જોયું છે, એની બધાને કથા ખબર હશે. 3 પગલામાં આખી જેને કહેવાય ને કે બ્રહ્માંડને માંગી લીધું એમનું. ત્યારે શુક્રાચાર્યજી સમજાવે છે બલિ મહારાજને કે ભાઈ આ તો બધું તારું લઈ લેશે. તે છતાં પણ બલિ મહારાજ કે છે કે નહીં, આ તો સ્વયં શુક્રાચાર્ય સમજાવે છે કે ભાઈ આ તો સ્વયં વિષ્ણુ છે, અને એ કે છે કે નહીં, આ સમય જે છે ને એ યોગ્ય છે, અને બધું જ આપી દે છે ભગવાનને. અને છેલ્લે તો ભગવાન એમના માથા ઉપર હાથ મૂકી દે છે, એમનું શરીર પણ ભગવાનને આપી દે છે. ખૂબ સરસ કથા છે ભાગવતમમાં બલિ મહારાજની. બલિ મહારાજ એટલે કોણ? પ્રહલાદ મહારાજ આપણને ખબર છે. તો બલિ મહારાજના દાદા થાય પ્રહલાદ મહારાજ, એટલે પ્રહલાદ મહારાજના પૌત્ર છે બલિ મહારાજ. તો આ રીતે દાન પણ હંમેશા આપણું કર્તવ્ય સમજીને આપવું જોઈએ. કોઈ ફળની ઈચ્છા રાખવી ન જોઈએ, અને કેવા લોકોને આપીએ છીએ ને આપણે એ જાણવું જોઈએ. એટલે દાન કોઈ તીર્થ સ્થાનમાં આપવું જોઈએ, મંદિરમાં વૈષ્ણવ ભક્તને આપવાની ભલામણ શાસ્ત્રોએ કરેલી છે. યોગ્ય બ્રાહ્મણને, વૈષ્ણવ કે જે કૃષ્ણને જાણતા હોય, તો એ રીતે આપણે ઘણીવાર શાસ્ત્રોમાં આપણે અધિક માસમાં આપતા હોઈએ છીએ, ચાતુર્માસમાં, પછી ગ્રહણના સમયે, શ્રાદ્ધ પક્ષમાં, તો અમુક સમયે આપવાની ભલામણ કરી છે, પરંતુ યોગ્ય જગ્યાએ આપવાની ભલામણ થઈ છે. તો આ રીતે વાસ્તવિક દાન શું આપવું જોઈએ આપણે? ખોરાક આપશો તો 6-8 કલાકમાં પાછો એ ભૂખ્યા થઈ જવાના છે. અમુક એને ચલો ઘઉં કે ચોખા આપણે કે એને વરસનું ભરી આપીએ આપણે, પણ તે છતાં પણ એ તો પાછું ઊભું ને ઊભું જ રહેવાનું છે. ખોરાક આપશો તો 6 થી 8 કલાકમાં પાછા ભૂખ્યા, અને વર્ષ પછી પણ એને જરૂર તો પડવાની જ છે. કપડા આપીએ તો 6 થી 8 મહિના ચાલે, પાછી એની પણ જરૂરિયાત તો ઊભી થાય જ. પૈસા આપીએ તો પણ એને થોડોક ટાઈમ ચાલે, પરંતુ આપણે જો ભગવદ્ ગીતા આપીએ, ભાગવતમ આપીએ, હંમેશા ગિફ્ટમાં આપણે આ વસ્તુ આપવી જોઈએ. તો એનો જન્માંતર સુધી એનો લાભ, એટર્નલ શાશ્વત ફાયદો આપણે એનો કરાવીએ છીએ. મૃત્યુ પર્યંતનો ફાયદો. ક્યારેક ભલે ને એના ઘરમાં જઈને મૂકી રાખે, પરંતુ ક્યારેક તો એ બોમ્બ ફૂટે. તો આપણે ગુજરાતીઓ તો કેવું પ્રોફિટ લોસ, કેટલા % રિટર્ન, બધું વિચારવા વાળા છીએ, હે ને? તો આપણો પણ શાશ્વત ફાયદો, આપણું શ્રેય જોવાનું છે. શ્રેય અને પ્રેય આપણને ખબર છે. તો આ રીતે દાનનું મહત્વ અને દાન પણ, પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા નામરજી પૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવામાં આવે છે. જો બદલાની અપેક્ષાથી, કર્મફળની ઈચ્છાથી અને નામરજી પૂર્વક, તો નામરજી પૂર્વક તો ઘણીવાર એવા ઘણા લોકો આવી જાય આપણી પાસે કે આપણને એમ થાય કે આપણે શરમમાં આવી અને પછી પણ આપી દેતા હોઈએ છીએ કે નહીં ભાઈ, આપણો ચલો વ્યવહાર સચવાય છે, સંબંધ સચવાય છે, એટલે આપણે આપતા હોઈએ. પણ ભગવાન આ કહે છે કે રજોગુણી દાન કહેવામાં આવે છે. અને આ જો કેવું પાછું મોબાઈલમાં ફોટો પાડવાનું આપણે આપીએ, એ જે અહીંયા ચિત્રમાં આપણે જોઈ રહ્યા છીએ, તો આ વસ્તુ ન કરવી જોઈએ. એ જે આપીએ છીએ એ જે વ્યક્તિ જે છે એને પણ કેટલું નાનમ લાગે. તો આ રીતે ન કરવું જોઈએ. આ બધું ભગવાન સમજાવી રહ્યા છે આપણને. તો
દાન તો એવી રીતે કરવાનું કે જમણા હાથે અપાય ને તો ડાબા હાથને પણ ખબર ન પડવી જોઈએ. જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુસૂચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. જો ભગવાને કહ્યું જો કે શેના માટે માંગી રહ્યું છે, તો આ જે દાન જે છે ને એ તામસી કહેવાય. આપણે પણ ઘણી વાર ટ્રાવેલિંગમાં હોઈએ કે ઘણી એવી જગ્યાએ આપી દેતા હોઈએ તો એ હવે આપણે કેરફુલ રહેવું જોઈએ આ બધું સમજીને કે ક્યાં ન આપવું જોઈએ. એ વ્યક્તિને જ્યારે આપણે આપીએ છીએ ત્યારે એ વ્યક્તિ એ આપણા ધન સંપત્તિમાંથી એ શું કરશે, ખરાબ આદતોમાં જો એનું આ ધન સંપત્તિ આપણી વાપરશે તો શું થઈ શકે કે એને તો એ તો પોતે નુકસાન પોતાનું કરે છે પણ સાથે આપણું પણ નુકસાન થઈ રહ્યું છે. તો આ બધું ભગવાન સમજાવી રહ્યા છે, તામસી છે. હવે ભગવાન કહે છે પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે, તે અસત કહેવાય છે. આ અસત આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. અસત એટલે અશાશ્વત, એટલે કે આગળ આપણે આ જન્મમાં આપણને ઘણી વાર એમ થાય ને કે ભાઈ પુણ્યનું ભાથું બાંધીએ તો આપણે જેને કહે ને કે સ્વર્ગમાં જઈએ, આપણને સ્વર્ગ અને નરક એટલું ખબર છે પણ આ ભગવાનનું ધામ છે એ આપણને ખબર ઘણી વાર નથી પણ હોતી. તો આ રીતે આ બધું આપણે જાણીએ તો ભગવાન કહે છે પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે. એટલે શ્રદ્ધા બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આ ભગવાનના શબ્દો ઉપર આપણે શંકા ન કરવી જોઈએ. તો આ રીતે ભગવાન આપણને સમજાવી રહ્યા છે. આ જન્મમાં તે અને આગામી જન્મ બંનેમાં પણ વ્યર્થ જાય છે એવું ભગવાન સમજાવી રહ્યા છે. અને આપણે જાણ્યું હતું ને કે ભાઈ આપણે ક્ષીણે પુણ્ય મર્ત લોકમ વિશંતિ, આપણું પુણ્યનું ભાથું આપણે સપોઝ આપણા મૃત્યુ પછી આપણી ઉચ્ચ ગતિ થઈ તો પણ આપણે ત્યાં જઈ અને જો આપણે ત્યાં પણ ભક્તિ નહીં કરી અને પુણ્યનું ભાથું આપણું પોટલું ખતમ થઈ ગયું અને પાછા આવી જઈએ પૃથ્વી લોકમાં, મર્ત્ય લોકમ વિશંતિ ભગવાન કહે છે. ક્ષીણે પુણ્ય મર્ત લોકમ વિશંતિ, પુણ્ય ક્ષીણ થયું કે તરત પાછા આપણે નીચે આવી જઈએ. એટલે આપણે આ સંદેશને સમજવો જોઈએ. અને આ રીતે ખૂબ સરસ આપણે શ્રદ્ધા વિશે ભગવાને સમજાવ્યું. એટલે શ્રદ્ધા હોવી એ ખૂબ જરૂરી છે. શ્રદ્ધા વગર આપણે કોઈ પણ કામ કરીએ છીએ ભાઈ અને ભગવાનની ભક્તિ પણ કરીએ છીએ ને શ્રદ્ધા વગર તો પણ એ ભગવાન કહે છે કે રજોગુણમાં આવે છે. ને શ્રદ્ધા સાથે હંમેશા કરવું જોઈએ. ભગવાન ઉપર શ્રદ્ધા રાખવાની છે અને ભગવાન સાથેનો સંબંધ આપણે એસ્ટાબ્લિશ કરવાનો છે. એટલા માટે મારી ખૂબ વિનંતી છે. આપણે તો હવે આવતીકાલે આ જ્ઞાનની ચર્ચા જે છે 18 અધ્યાય પૂરા થવાના છે. તો જરૂરથી મંત્ર જાપ કરો, ભગવદ્ ગીતા વાંચો, તો આ બધું કરતા રહો અને ક્લાસ રિપીટ પણ કરો. લેવલ 1 રિપીટ કરો, લેવલ 2 માં પણ આવો. લેવલ 1 ને લેવલ 2 સાથે પણ તમે કરી શકો છો. અને બધાને વિનંતી છે, ક્વિઝ તો લગભગ બધાએ ભરી હશે. એવી વિનંતી છે તો ભરી ન ભરાઈ હોય, બાકી હોય તો એ પણ તમે કરજો. અને આપણે જે આ મંદિર બની રહ્યું છે એમાં પણ ફાળો આપો. આજે દાનનું મહત્વ સમજાવ્યું કે કેવું દાન સાત્વિક દાન કહેવાય છે. ભગવાને જો ઈચ્છા હોય તમારી, ભગવાન ઈચ્છા કરાવે તો એ શેર કરવામાં આવશે લિંક ઉપર અને તો તમે જરૂર કરી શકો છો. અને આ જે ઇસ્કોન મંદિર જે છે બેંગલુરુ, એના તરફથી કોઈ પર્સનલ મેસેજ કોઈને કરવામાં આવતો નથી ફાળો કે દાન માટે. તો એ કેમ કે ઘણા એવા ફ્રોડ ચાલી રહ્યા છે અત્યારે. આટલું બધું જે મોટું આ ચાલી રહ્યું છે યજ્ઞ, જ્ઞાનની ચર્ચાનો યજ્ઞ ચાલી રહ્યો છે તો એમાં ફ્રોડ પણ થઈ રહ્યા છે. એવા એક્સપિરિયન્સ પણ થયેલા છે. તો એવા કોઈ પર્સનલ મેસેજ કોઈને કરવામાં આવતા નથી. તો એ જરૂર ધ્યાન રાખવું. આવો કોઈ મેસેજ આવે તો અમને જરૂર જાણ કરજો. તો આ સેવા કે ફાળો કે દાન માટે કોઈને પર્સનલ મેસેજ કરવામાં આવતા નથી. તમારી ઈચ્છા હોય તો ગ્રુપમાં જરૂરથી મેસેજ મૂકવામાં આવશે તો એના ઉપર તમે કરી શકો છો. એ લિંક ઉપર જઈ અને તમે ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો છો, પરંતુ પર્સનલ મેસેજ કરવામાં આવતા નથી. તો આ સાથે જે અધ્યાય જે છે આપણો પૂર્ણ થાય છે.
વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.